हरे राम हरे राम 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 हरे हरे। હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી. પરેશ શાહ પ્રભુજી, વાલુપા વાઘેલા પ્રભુજી, વિશાલ આહિર પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, જિજ્ઞાશ્રી પટેલ માતાજી અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે તમામનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. આપણે ક્લાસની શરૂઆત કરીએ એના પહેલા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते. तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम राम हरे राम हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण माताजी. हरे हरे. આજે આપણે અધ્યાય 3 ની ચર્ચાઓ કરવા જઈ રહ્યા છીએ. એના પહેલા અધ્યાય 1 અને 2, બરાબર. અધ્યાય પહેલો હતો કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ, અને એના અંદર અર્જુનના 5 કારણો હતા યુદ્ધ ન કરવા માટેના. એ 5 કારણો કયા હતા? તમારે મને જવાબ આપવાનો છે. હરે કૃષ્ણ. માતાજી, અમે જૂના લોકો જવાબ ના આપીએ તો બરાબર છે. આઈ થિંક નવા લોકોને ચાન્સ મળે. હા હા, નવા લોકોને ચાન્સ તો મળવો જ જોઈએ, પણ નવા લોકો જોવાય તો ને માતાજી. યસ, દક્ષા રાઠોડ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. કરુણા, આઈ થિંક. મને એટલું ધ્યાન નથી પણ જેટલી ખબર છે એટલી કહું છું કે કરુણા. હરી બોલ. પછી બીજા તમને યાદ છે? 5 કારણોમાંથી જેટલા યાદ હોય એટલા બોલો. બસ મને કરુણા યાદ છે હમણાં તો. થેન્ક યુ માતાજી. થેન્ક યુ. થેન્ક યુ. ઓકે, થેન્ક યુ માતાજી. ઓકે, કોણ બોલશે સ્વેચ્છાએ? પછી આમાં એવું થાય કે આપણે નામ એમના બોલીએ ને તો એમને આવડતું નહીં હોય કે આ તો મને પ્રશ્ન પૂછે છે એટલે બીજા દિવસથી આપણા ક્લાસમાં જ ના આવે. એટલે એવું ના થાય કે બીજા દિવસથી આપણા ક્લાસમાં ના આવે, હે ને? તો જેને આવડતા હોય. યસ, વિક્રમ પંડ્યા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. બસ હું હાલ જ જોઈન થયો એટલે, અને હું પાછો ઓન ધ વે રસ્તામાં છું બેન. ઓકે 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 હા ને, પ્રભુજી. એટલા માટે હું કાલે પાર્ટિસિપેટ થઈ, કાલ પરમ દિવસથી. હા ને. ઓકે, થેન્ક યુ પ્રભુજી. Okay. થેન્ક યુ. શ્રી કૃષ્ણ.
યસ, હિના માતાજી. હરે કૃષ્ણ. હિના હરે ત્રિવેદી, કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે સાદર કૃષ્ણ. પ્રણામ પ્રભુજી. યસ, હિના ત્રિવેદી માતાજી બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અર્જુનના ન કરવાના કારણોમાં કરુણા, પાપનો ભય, કુળનો નાશ, અનિર્ણાયકતા, પાઠનું નથી યાદ આવતું. ઓકે. પહેલું છે કરુણા, બરાબર. પછી કોઈ આનંદ નથી, હે ને, કે આ બધું શીખી લેવાથી પણ મને, હે ને, કોઈ આનંદ નથી. પછી પાપનો ભય લાગે છે, બરાબર. પછી કુળનો નાશ થશે, વર્ણશંકર પેદા થશે. એટલે પાંચમું થશે અનિર્ણાયકતા, કે હવે હું શું કરું ખબર પડતી નથી, બરાબર. હવે અધ્યાય 2 ના અંદર ભગવાને આ પાંચે પાંચ જે કારણો હતા એના જવાબ આપ્યા છે. તો પહેલું હતું પ્રશ્ન અર્જુનજીનો કરુણા. તો કરુણા માટે ભગવાને શું કીધું હતું? હરે કૃષ્ણ. યસ, વેલુબા વાઘેલા પ્રભુજી. માતાજી પ્રશ્ન ફરીથી કહો. અચ્છા, આપણો પહેલો પ્રશ્ન હતો અર્જુનજીનો કે કોઈ મને કરુણા, બરાબર. યુદ્ધ ન કરવાના 5 કારણો હતા, એમાંથી પહેલું કારણ હતું કરુણા છે, હે ને. સામેવાળાને જોઈને કે આ તો બધા મારા પોતાના છે, સ્વજનો છે, એમને હું કેવી રીતે મારી શકું, હે ને. એ કરુણા હતી, આસક્તિ હતી. તો એના માટે ભગવાને એમને શું જવાબ આપ્યો કે તારે આ લોકોને મારવાના છે? તો કરુણા માટે શું જવાબ આપ્યો તો? હું બોલી શકું માતાજી? હરે કૃષ્ણ માતાજી, હું બોલું. ના પ્રભુજી, એમને થોડો ટ્રાય તો કરવા દો. હા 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 હા. હા માતાજી, હવે ભગવાને એમને જવાબ આપ્યો હતો કે આ બધા તારે નિમિત્ત જ છે, મારવાના તો બધા મારે જ છે ને બધા મરેલા જ છે. શું? એટલે કરુણા જેવું કઈ રાખવાનું છે નહીં આમાં. અને બધાનું દરેકનું મત નક્કી જ હોય છે. વેરી ગુડ, થેન્ક યુ પ્રભુજી. યસ, બીજું અલ્પેશ કલોત્રા પ્રભુજી. હરે કૃષ્ણ. અલ્પેશ કાલોતરા પ્રભુજી આપણને પહેલા 1-2 દિવસ જોવાયા, હા, પછી ક્યાં જતા રહ્યા? યસ, ઓકે, ચાલો. યસ, પરેશ પ્રભુજી બોલો તમે. હરે કૃષ્ણ માતાજી. હરે હું કૃષ્ણ શરીર પ્રભુ. નથી, આત્મા છું. હું શરીર નથી, આત્મા છું. હું શરીર નથી, આત્મા છું, બરાબર. તો એ પહેલું લેસન છે આપણા માટે. આ પ્રશ્નો કોના હતા? અર્જુનજીના હતા? નહીં, પ્રશ્ન આપણા હતા કે આપણને પોતાની લાઈફમાં ડગલે ને પગલે આવા બધા પ્રશ્નો થાય છે કામ ન કરવા માટે કે હું શું કરું. તેમાં આ જ 5 કારણો હોય છે, હે ને. તો એ પહેલું છે, હું શરીર નથી, આત્મા છું. બીજું હતું કે મને કોઈ આનંદ નથી, હે ને. તો એનો જવાબ શું આપ્યો તો? હરે કૃષ્ણ. યસ, વિશાલ આહિર પ્રભુજી બોલો. માતાજી, જીતીશ તો રાજ્ય મળશે ને શું કહેવાય, મરીશ તો સ્વર્ગ. હરી બોલ. પછી ત્રીજો એમનો પ્રશ્ન હતો પાપનો ભય, અને તો પાપના ભય માટે શું જવાબ આપ્યો તો? આતતાઈઓને મારવામાં પાપ નથી લાગતું. આતતાઈઓ 6 પ્રકારના આતતાઈઓ હતા, બરાબર. અત્યારે એ લિસ્ટ અત્યારે પૂછીશું તો જેટલા છે પણ જતા રહેશે. 6 પ્રકારના આતતાઈઓ હતા. કોઈ કહી શકશે મને? જે ધર્મની વિરુદ્ધ કામ કરે એ. 6 પ્રકારના આતતાઈઓ છે ને. ઝેર આપનાર, શસ્ત્રોથી અડનાર, એને પર સ્ત્રી ગમન કરનાર, કયા બીજાની કયા છે? મિલકત પડાવી. બીજાની મિલકત પર એને પચાવી પાડનાર, પછી ચોરી કરે છે, આગ લગાડનાર. એ તો 6 આતતાઈઓ છે જેને મારવાથી કોઈ પાપ લાગતું નથી. અને સામે જે આપણા જે કૌરવો છે એ આ બધા જે 5 કામ છે, 5 કામ એમને 6 કામ એમને કર્યા જ હતા,
બરાબર ને? તો હવે એ લોકોને તો એમને મારવાથી તો કોઈ પાપ લાગવાનું જ નથી, તો એનો જવાબ હતો આ. હે ને? પછી ચોથો પ્રશ્ન હતો, શું હતું? કયો પ્રશ્ન હતો ચોથો? ફરીથી એ પહેલું ને બીજું ચેપ્ટર આપણે ચાલુ કરવું પડશે લાગે. કૌટુંબિક પરંપરાઓ. કૌટુંબિક પરંપરાનો નાશ. પરંપરા છે. બરાબર? હા, તો એના માટે શું જવાબ આપ્યો હતો ભગવાને? હરે કૃષ્ણ. કોઈ નહીં, જે વિડીયો ઓફ છે એમાંથી કોઈ નથી? જે એટલીસ્ટ જે આવડે તે ટ્રાય તો કરીએ આપણે. નહીં તો એવું થશે, આપણે પહેલા દિવસે સંકલ્પ લીધો 18 દિવસ સાથે રહેવાનો, ને પછી એવું ના થાય કે આપણે વિડીયો ઓફ કર્યા વગર બેસીએ છીએ, આપણું કામ પણ એક બાજુ ચાલે છે અને આ બાજુ ક્લાસ ચાલે છે, શું આવ્યું શું ગયું કઈ જ ખબર નથી પડી. હે ને? અર્જુન પણ એમના પ્રશ્નો સાથે જતા રહે, ભગવાન પણ જવાબ આપીને જતા રહે, આપણે જ્યાં છે ત્યાં ને ત્યાં જ રહીશું, આપણામાં કોઈ જ ફરક નહીં પડે. પછી આપણને એવું લાગશે કે ભગવદ્ ગીતામાંથી આપણે શું શીખ્યા? કશું જ નહીં. કઈ નથી શીખ્યું છે એવું સારું, થાય. માતાજી. હરે કૃષ્ણ. Hare Krishna. I'm sorry I'm late today, but Hare Krishna. I'm joining. હરે કૃષ્ણ માતાજી. ઓકે, વેલકમ માતાજી. ઓકે, યસ. કોણ બોલશે? તેજલ ગુપ્તા માતાજી. યસ, આપડા હવે નવા ઇનિશિયેટ થવાના છે, અંડર શેલ્ટરમાં માતાજી છે, તેજલ ગુપ્તા માતાજી. હરે કૃષ્ણ માતાજી. हाँ हरे कृष्ण माता जी. હા, ભગવાને અર્જુનજીને એકચ્યુઅલી અર્જુનજીનો પ્રશ્ન હતો કે આ શું કહેવાય છે, વર્ણ સોરી આપડા શું કહેવાય પાપ પરંપરા. વંશનો છે કૌટુંબિક જે પરંપરા. નાશ થશે. બરાબર? કુળ પરંપરાનો નાશ થશે. તો એના માટે ભગવાને શું જવાબ આપ્યો હતો? યુદ્ધ કર, કે આનું તું ચિંતા ના કર, તું યુદ્ધ કર. એના માટે શું જવાબ આપ્યો હતો? જવાબ આપ્યો તો માતાજી હાલ મેં વાંચ્યું નથી, મને થોડું કેમ કે મારા બાબાની પરીક્ષા છે એમાં થોડું વધારે ધ્યાન હતું મારે. હરી બોલ. હા એ રીતે કરીએ જ કરીએ છો. યસ, આરતી માતાજી. આરતી ને Sorry ગાંધી માતાજી. માતાજી. સોરી હરે માતાજી હો. કૃષ્ણ. જે હેતુ એક નાના તમે લોકો- કુવાથી હેતુ બધા. હા, યસ. એના માતાજીનો હા, હિંમત ત્રિવેદી માતાજી. હરે કૃષ્ણ. માતાજી, અર્જુનનો પ્રશ્ન હતો કે મતલબ આ વર્ણ સંકર પેદા થાય તો ક્ષત્રિય ધર્મનો નાશ થાય ને, એનો આન્સરમાં એવું આવતું હતું એમ કે જો યુદ્ધ છોડીને જતા રહીએ તો પાછળની પેઢી તો મતલબ એને અનુસરે તો ઈ એનો ધર્મ જ વિકાસે એવું ને ઈ ટાઈપનું. હરી બોલ. એટલે નવા ધર્મની એક તો સ્થાપના કરવાના છે, બરાબર? એક લીડર જે રીતે કરશે એવી જ રીતે એમની પ્રજા પણ કરશે, એટલે કુળ પરંપરાનો નાશ તો આમાં થવાનો નથી, એ ઉલટી નવી પરંપરાને પ્રસ્થાપિત કરશે. હરી બોલ. પછી એમનું પાંચમું કારણ હતું અનિર્ણાયકતા. એને નિર્ણય નતા લઈ શકતા કે હવે શું કરું. તો ભગવાને શું કીધું તું? બહુ જ ઇમ્પોર્ટન્ટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આખા ભગવદ્ ગીતાના અંદર આ જ પકડીને ચાલવાનું છે આપણે. એની વંચે લોકોને અત્યારે વિડીયો ઓફ છે અને જે લોકો સાંભળી રહ્યા છે, જસ્ટ ટ્રાય. ખોટું તો ખોટું, આમાં આપણને કોઈ પનિશમેન્ટ નથી મળવાની, પણ આપણે ટ્રાય કરી શકીએ છીએ. ટ્રાય કરીશું તો વધારે શીખવા મળશે. માતાજી દ્રઢ સંકલ્પ. કદાચ ભગવાને કીધું તો હરે કૃષ્ણ. હા, દક્ષા માતાજી બોલો. કદાચ ભગવાને એમને કીધું હતું કે તમે આવી રીતે નિર્ણય ના લો તો તમે, એટલે કન્ફ્યુઝ થાય છે અર્જુન. તો ભગવાન એમને કહે છે કે તમે યુદ્ધ કરશો ને તો આ લોકો સ્વર્ગમાં જશે, અને જો તમે એ હારશે કે જીતશે તો આપણને આ જે રાજ્ય છે એ પણ એમને મળવાનું છે. તો તમે આ નિર્ણય લો કે તમે યુદ્ધ કરો તો એ સ્વર્ગમાં જશે, ત્યાં તો એમને બધું સારું જ થવાનું છે એમનું એમ. ઓકે, આ જે જવાબ છે એ બીજા કારણનો જવાબ છે, હે ને? કોઈ આનંદ નથી અને કરુણા, હે ને? તો એનો આ જવાબ છે. આનો જવાબ છે, બોલો કોણ બોલશે કે હું બોલી દઉં? ભક્તિમય સેવા કર.
ભક્તિ, યસ. મીના માતાજી, હરે કૃષ્ણ. કૃષ્ણના શરણે જવાનું, સમર્પિત થઈ જવાનું, એમ એ શિષ્ય તરીકે આપણો નિર્ણય આપણે ન કરી શકતા હોય તો એના માર્ગદર્શન હેઠળ જે કે પ્રમાણે આખું વીંચીને આયલું જવાનું. હા, હે ને. તો ભગવાન કે છેલ્લે, હે ને, આપણે જોઈશું અત્યારે કે કેટલા પણ અધ્યાય છે, બીજા અધ્યાય થી ભગવાન બોલવાનું સ્ટાર્ટ કરે છે ત્યારથી લાસ્ટમાં એમનું કન્ક્લુઝન એ જ હોય છે કે તું મારા શરણે આવ, મારા પ્રીત્યાર્થે કામ કર. બરાબર. તો અનિર્ણાયકતા છે, છેલ્લો જે એમનું એક કારણ છે યુદ્ધ ન કરવા માટે. તો ભગવાન કે છે બધું જ છોડ, હે ને. અત્યારે જે કાંઈ પણ કર્યું છે બધું છોડ, તારામાં જે વિચારો આવે છે એ બધું જ છોડ, તું ખાલી મારા માટે કામ કર. તો ભગવાને શું કીધું કે ભગવાનનો આદેશ એટલે ભગવાનનું કામ. તો ભગવાન શું કહેતા હતા કે તું યુદ્ધ કર, તો તારું કામ છે ખાલી યુદ્ધ કરવાનું. તો હવે અહીંયા ગાડી ભગવદ્ ગીતાના બીજા ચેપ્ટરમાં ગીતાનો સાર એટલે કે આપણું જે ગીતા છે એના 3 ભાગ આપણે પહેલા દિવસે જોયા હતા. બરાબર. કયા કયા? તો પહેલું છે કર્મયોગ. સેન્ડવિચ આપણે જોઈ હતી, સેન્ડવિચ યાદ કરો, હે ને. તો ઉપરવાળી જે બ્રેડ છે એ કયું છે? કર્મયોગ છે. પછી વચ્ચે મસાલો છે, મસાલો છે ભક્તિયોગ. અને લાસ્ટમાં જે બ્રેડ છે એ બ્રેડ કઈ છે? જ્ઞાન યોગ છે. તો બીજા અધ્યાયના અંદર અર્જુનજીને ભગવાને 3 વસ્તુ આપી દીધી છે. જ્ઞાન યોગ પણ આપ્યું છે, કર્મયોગ પણ આપ્યું છે અને ભક્તિ યોગ પણ આપ્યું છે. છેલ્લે કહી દીધું ને કે તું મારા માટે, જે કૃષ્ણ ભાવનામૃત માટે, જે મારા માટે કર્મ કર, ભક્તિપૂર્વક મારું કર્મ કર, તો એનાથી તને કોઈ પણ જે આ વસ્તુ છે એ લાગશે નહીં. બરાબર. એ લોકોની બુદ્ધિ કેવી હશે? સ્થિર હશે, આધ્યાત્મિક હશે. એ લોકો ભટકશે નહીં. પણ જે લોકો ભગવાન માટે કામ નથી કરતા એ લોકોની બુદ્ધિ કેવી છે? ભટકેલી છે. અને છેલ્લે એમનું કેવું થાય છે? ઇન્દ્રિય નિગ્રહ નથી કરતા અને ઇન્દ્રિયની તૃપ્તિ કરવાથી છેલ્લે આપણે જોયું હતું કે એ લોકોનું પતન થાય છે અને ફરીથી ને ફરીથી આ કર્મ બંધનમાં બંધાયા કરે છે. બરાબર. તો છેલ્લું કન્ક્લુઝન ભગવાનનું આ હતું. પછી જ્ઞાન યોગ આપ્યું. જ્ઞાન યોગમાં શું આપ્યું? કે હું શરીર નથી, આત્મા છું. બરાબર. આત્માના આપણને ઘણા બધા એવા લક્ષણો બતાવ્યા કે આત્માને આપણે કાપી ના શકાય, બાળી ના શકાય, મારી નથી શકાતું. બરાબર. સક્રિય છે. અને બીજું આપણને આપ્યું ભક્તિ યોગ પણ કહી દીધું અને કર્મયોગ પણ કર્યું કે તું તારું નિષ્કામ કર્મ કર, તારું જે નિયત કર્મ છે તારે કરવાનું છે, ફળની આશા રાખ્યા વગર તું એ કામ કર. તો 3 વસ્તુ આપણને અહીંયા ગાડી બીજા અધ્યાયના અંદર ભગવાને કહી દીધી છે અર્જુનજીને. પણ હવે અર્જુનજીને એક પ્રશ્ન થશે, ત્રીજો અધ્યાય કેમ આવ્યો? એમ તો 5 કારણો હતા યુદ્ધ ન કરવાના, એ બધાના જવાબ તો ભગવાને બીજા અધ્યાયમાં આપી દીધા. તો હવે ત્રીજો અધ્યાય શા માટે આવ્યો? અને તો આપણને પ્રશ્ન થાય કે ત્રીજા અધ્યાયમાં શું હશે એવું કે આગળ આવ્યું. બરાબર. તો અહીંયા ગાડી આખી જે ભગવદ્ ગીતામાં કીધું છે 3 યોગ ભગવાને બધા જ કહી દીધા. તો હવે અર્જુનજી કન્ફ્યુઝ થયા કે પહેલા તો એવું કે છે કે તું શસ્ત્ર ઉઠાવ, નિષ્કામ કર્મ કર, ફળની આશા રાખ્યા વગર તું કર્મ કર. અને છેલ્લે જયારે અનિર્ણાયકતાની વાત આવી ત્યારે બુદ્ધિ યોગ આપે છે. શું કે છે? કે આપણે પોતાની ઇન્દ્રિયોના ઉપર કંટ્રોલ કરવો જોઈએ, ભગવાનના અંદર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તો હવે એવું થયું ને, ભગવાનમાં ધ્યાન કેન્દ્રિત કરવું, આ બધામાં આસક્તિ ના રાખવી. એનો મતલબ તો એવો થયો કે સંન્યાસી બની જવું, અને ક્યાંક પહાડોમાં જઈને કે ક્યાંક જઈને આપણે ભગવાન માટેની આપણે કામ કરીએ અને ભગવાનમાં ધ્યાન કરીએ, સંન્યાસી બની જાય. તો અહીંયા 2 વસ્તુ છે કે હવે અર્જુનજી પૂછે છે કે હવે હું શું કરું? સંન્યાસી બની જાઉં કે પછી તમે કહો છો એ યુદ્ધ કરું? હું બંનેમાં કન્ફ્યુઝ થયો છું, શું કરું? આપણે પણ એ જ છે ને, અત્યારે આપણને કોઈ કે આપણે આપણી લાઈફના અંદર ઘણા બધા ડિસ્ટર્બ ચાલતા હોય છે, એને ઘણા બધા દુઃખ છે, ખબર નથી પડતી કે શું કરવું. એના અંદર કોઈક એવા સારા સાધુ સંત મળી જાય અને એના અંદર આપણને ભગવાનમાં રુચિ લાગી જાય અને એ લોકો કે આ બધું તો કેવું છે, મિથ્યા છે, આ જીવન તો બધું ખાલી એમ ને એમ જ છે, આત્મા આપણું છે, એના ઉપર આપણે કામ કરવાનું છે, એક દિવસ આયા છે તો એક દિવસ મરી જઈશું, કશું સાથે નથી લાયા, કોઈ સાથે આવવાનું નથી. એ બધું કરીને આપણી રુચિ શેમાં થાય છે? ભગવાનમાં થાય છે. અને એ વખતે ઘણા લોકો શું કરે છે? બધું છોડી છાડીને શું કરવા જાય છે? સંન્યાસ ધારણ કરી લે છે. બરાબર. તો આ બંનેમાંથી શ્રેષ્ઠ કયું છે? આ બંનેમાંથી હવે હું શું કરું? એનો જવાબ અહીંયા ગાડી આપણને ત્રીજા અધ્યાયના અંદર ભગવાન આપે છે. તો હવે આ જે પ્રશ્નો જે પૂછ્યા છે, બરાબર, અર્જુનજી તો ઓલરેડી ભગવાનના કેવા છે? ભક્ત છે. એમને તો ખબર છે, પણ એ તો કેવા છે? હોશિયાર સ્ટુડન્ટ છે. પણ એમને પ્રશ્નો કોના માટે પૂછ્યા? આપણા જેવા ડફોળ સ્ટુડન્ટ માટે. હોય ને કે ક્લાસરૂમના અંદર કોઈ હોશિયાર સ્ટુડન્ટ હોય, બરાબર, તો હોશિયાર સ્ટુડન્ટ સૌથી વધારે પ્રશ્ન પૂછતા હોય. બધાને અનુભવ હશે જ પોતાની સ્કૂલ કોલેજના કોઈના પણ, હે ને. તો ત્યાં આગળ હોશિયાર સ્ટુડન્ટ હોય ને સૌથી વધારે પ્રશ્ન પૂછે. તો શું એ હોશિયાર સ્ટુડન્ટને આવડતું નહીં હોય એટલે પ્રશ્ન પૂછે? નહીં. હોશિયાર સ્ટુડન્ટ તો એનો જવાબ એ શોધી પણ લે, એને ખબર પણ હોય. પણ એને ખબર હોય કે આ મારી સાથે બીજા બધા બેઠા છે ને હું આ પ્રશ્ન પૂછીશ ને તો એ લોકોને પણ ખબર
પડશે. કેમ? કારણ કે આ લોકો કાં તો ટીચરને પૂછી નથી શકતા, કાં તો અચકાય છે, બરાબર. એટલા માટે એના પ્રશ્નોના થ્રુ આપણને પોતાના જવાબ મળી જતા હોય છે. તો અર્જુન જે અહીંયા આગળ હોશિયાર સ્ટુડન્ટનો રોલ ભજવે છે, અને આપણે બધા કેવા છે? ટફુલ સ્ટુડન્ટ છે. આપણા માટે, બરાબર, આપણા માટે થઈને અર્જુનજી આ બધા પ્રશ્નો ભગવાનને પૂછે છે. તો હવે ત્રીજા અધ્યાયનું નામ છે કર્મયોગ, બરાબર. અહીંયા કર્મ તો અત્યારે આપણે જોયું, હે ને. યોગનો મતલબ થાય છે જોડાણ, જોડાવું, બરાબર. તો કર્મ અને યોગનો મતલબ છે જોડાવું. તો જોડાવું કોની સાથે? ભગવાનની સાથે. તો આપણે કર્મ અને ભગવાનની સાથે જોડીશું તો એ શું થશે? ભગવાન માટે કર્મ કરવાનું છે. જોઈશું આપણે. અત્યારે આપણને એવું હોય ને, આજે ઘણા બધા પ્રશ્નો આપણા હોય છે લાઈફના અંદર કે હું તો આટલું સારું છું, મારી સાથે તો આટલું બધું સારું થાય છે, તો પછી મારી સાથે આટલું ખરાબ કેમ થાય છે? મારા લાઈફમાં આટલા બધા દુઃખ કેમ થાય છે? મારો પડોશી જો 2 નંબરનું કામ કરે છે, બુટલેગરનું કામ કરે છે, લોકોને મારે છે, એ બધું કામ કરે છે, આટલા ખરાબ કર્મ કરે છે, તેમ છતાં એની લાઈફ કેટલી સારી છે, બરાબર. હું તો આટલું શાંતિથી એટલી નીતિ નિયમથી હું કમાઉં છું, તો પણ મને આટલી તકલીફો છે, એ લોકોને કેમ આવું છે? એના પણ પ્રશ્નના જવાબ મળશે. આજના દિવસે આપણે કેટલા કર્મના કેટલા પ્રકાર છે, કર્મ ક્યારે કરવું, કેવી રીતે કર્મ કરીશું તો આપણે ફરીથી આ જન્મ મરણના બંધનમાં નહીં બંધાઈશું, એ પણ આપણે જોઈશું, બરાબર. અને આપણી ઇન્દ્રિયો એ કેવી રીતે કામ કરે છે, શું કરે છે, આપણે આપણી બુદ્ધિને આપણા મનને કેવી રીતે આપણે કંટ્રોલ કરી શકીએ, એ બધું જ આપણે આજે ત્રીજા અધ્યાયમાં જોઈશું, બરાબર. તો આ ત્રીજા અધ્યાયને આપણે ટોટલ 5 વિભાગોમાં વહેંચી દીધું છે. એના અંદર અર્જુનની મૂંઝવણ, ત્યાગ કરવો કે કર્મ, નિષ્કામ કર્મયોગ એ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ કેમ છે, બરાબર. સંન્યાસી બની જવું એના કરતા ઘરે રહીને ભગવાન માટે કામ કરવું એ શ્રેષ્ઠ કેમ છે, એ પણ અહીંયા ગાડી આપણને બતાવશે. કર્મકાંડથી કર્મયોગ એ પણ આપણે ડિટેલમાં જોઈશું. સાચા દાખલા એ બધું આપણે ડિટેલમાં જોઈશું. તો ગઈકાલે અહીંયા ગાડી 2.47 ના અંદર કર્મણ્યવાધિકાર રસ્તે વાળા શ્લોકના અંદર અર્જુનજી ને ભગવાન કહે છે કે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો ઉપર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. તો અહીંયા ગાડી આપણે જોઈએ કે નિયત કર્તવ્ય કર્મ, તો આપણું બધાનું નિયત કર્તવ્ય કર્મ શું છે? અર્જુનજીનું તો આપણને ખબર પડી કે ભાઈ એમનું કામ હતું યુદ્ધ કરવાનું, બરાબર. પણ આપણું નિયત કર્તવ્ય કર્મ શું છે, બરાબર. તો નિયત કર્તવ્ય કર્મ એ છે કે જે આપણા જે ગુણ છે, બરાબર, એ આપણે ભૌતિક જગતના અંદર જયારે આવીએ છીએ, અને ટોટલ આપણા 3 ગુણ છે. કયા 3 ગુણ છે? હરે કૃષ્ણ. રજોગુણ, સત્વગુણ, તમો. રજો, તમો ને સત્વ, બરાબર. તો સત્વ ગુણ છે, રજો ગુણ છે અને તમો ગુણ છે, બરાબર. આ 3 ગુણ છે. એ ગુણોના આધારે આપણે આ કામ કરતા હોઈએ છીએ. પણ આપણે એટલે કોણ? આપણે તો શરીર છે, શરીર તો નિષ્ક્રિય છે, તો સક્રિય કોણ છે? આત્મા છે. અને આપણી આત્મા ક્યારેય સૂવે છે? જોયું છે તમે ક્યારે આત્મા સૂતેલા? આત્મા સૂઈ જાય તો શું થાય? બોલો. હરે કૃષ્ણ. હા, ધબકારા બંધ થઈ જાય. ધબકારા બંધ, માણસ જ ન હોય, માણસ જ ના હોય, ખાલી બરાબર, હા. મરી જાય, શરીર જાહેર કરી દઈએ આપણે, હે ને. તો ખાલી આપણું શરીર જ હોય, શરીર માટીનું શરીર. માટીનું શરીર. અરે થેન્ક યુ ઓલ. તો એના અંદર એવું છે કે આપણું જે આ આત્મા છે, બરાબર, આત્મા હંમેશા સક્રિય રહે છે. 1 સેકન્ડ માટે પણ વિરામ લેતો નથી. જો 1 સેકન્ડ માટે વિરામ લઈએ તો પછી આપણે ઓમ શાંતિ થઈ જાય એમની, બરાબર. આખા મેસેજ આવી જાય ગ્રુપના અંદર, ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. ઘણા બધાને આવું થઈ ગયું, કાલે જ મારી સાથે બેસીને આવી રીતે વાતો કરતા હતા અને આજે આવું થઈ ગયું, એને એ બધું થાય ક્યારે? જયારે એમનો આત્મા શરીરમાંથી જતો રહે, નિષ્ક્રિય થઈ જાય. આત્મા ક્યારેય નિષ્ક્રિય થતો નથી, એ હંમેશા સક્રિય હોય છે. એટલા માટે આપણું જે નિયત કર્તવ્ય કર્મ છે, બરાબર, તો એ આપણે કરવું જોઈએ. તો કર્મ કર્યા વગર તો માણસ 1 સેકન્ડ પણ નથી રહી શકતો. કેવી રીતે? તો આત્મા તો હંમેશા સક્રિય છે. શ્વાસ લીધા વગર રહી શકે છે? નથી રહી શકતો. હૃદયના ધબકારા, પાચનની જે ક્રિયા છે, આપણા શરીરની જેટલી પણ ક્રિયાઓ છે, જો એ બંધ થઈ જાય તો, બરાબર, તો એ તો 1 સેકન્ડ માટે પણ બંધ નથી રહેતી, હે ને. તો અહીંયા નિયત કર્તવ્ય કર્મનો એ જ છે કે આપણા જે આત્માના જે કામ છે એ તો સક્રિય જ રહે છે. પણ બીજું આપણે ભૌતિક રીતે આપણે જોઈએ, બરાબર, તો જ્યારે આપણું શરીર અહીંયા ગાડી ભૌતિક જગતના અંદર આવે છે ત્યારે 3 ગુણોથી આવૃત, જે માયાદેવી છે એનાથી આવૃત થઈ જાય છે. એટલે આપણને આ 3 ગુણો મળે છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, બરાબર. તો સત્વગુણના અંદર રહેલો માણસ, જેની પાસે બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ હોય, એ રીતનું કામ કરે છે. રજોગુણ વાળો માણસ છે, બરાબર, ક્ષત્રિય જે વ્યક્તિ હોય એના અંદર એ વધારે હોય છે.
અને બીજું તમો ગુણ એ ડિટેલમાં આપણે આ 3 એ 3 ગુણ આગળ આવશે આગળના અધ્યાયોમાં, બરાબર. એવી વખતે આપણે ડિટેલમાં જઈશું. તો એ પ્રમાણે આપણે કર્મ કરવાના હોય છે. તો અહીંયા ગાડી અર્જુનજી છે પોતે ક્ષત્રિય છે, બરાબર. તો ક્ષત્રિયના અંદર રજોગુણ પ્રધાન હોય છે. તો હવે એનું કામ શું છે? યુદ્ધ કરવાનું છે. તો એ તો એને કરવું જ રહ્યું. કેમ? કારણ કે નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર આપણો છે. પરંતુ હવે યુદ્ધ કરશે તો યુદ્ધના અંદર પરિણામ શું આવશે એના ઉપર આપણો અધિકાર નથી. ઘણા બધા લોકો કહે છે કે ભાઈ કર્મ કરો પણ ફળની ઈચ્છા ના રાખો, બરાબર. કર્મ કરો એટલે શું છે કે મારે તો શું કહેવાય, મારે આખો દિવસ ઊંઘી રહેવું છે, પછી જે થવું એ થાય, મારે એને ફળની ઈચ્છા રાખવી નહીં કે બીજા દિવસ મારે કામ કરવા કે નહીં, ડ્યુટી પર જવું કે નહીં, જે થવું એ થાય. તો શું એ બરાબર છે? નહીં. કારણ કે આપણું નિયત કર્તવ્ય કર્મ શું છે? જે આપણું રોજનું જે ડેલી આપણે જે કામ કરીએ છીએ એ આપણું કર્મ છે. એ જો આપણે નહીં કરીએ, બરાબર, અને આપણે એનાથી અગેન્સ્ટમાં જઈશું તો એ તો આપણને તકલીફ આપવાનું જ છે. પરંતુ આપણે જે કામ કરીએ છીએ, બરાબર, રોજ ડ્યુટી કરવાની હોય, ઘરના કામ હોય કે કંઈ પણ જે આપણું કર્તવ્ય છે, અને મા બાપની સેવા હોય કે બાળકોનું હોય, આપણા જે વર્ણાશ્રમ છે આગળ આવશે, બરાબર. તે જે શું કહેવાય, જે બ્રહ્મચારી હોય છે, ગૃહસ્થાશ્રમ હોય છે, વાનપ્રસ્થાશ્રમ હોય છે કે પછી સંન્યાસ આશ્રમ હોય છે, બરાબર. તો એ 3 આશ્રમ પ્રથાની અંદર જ્યારે 4 લોકોએ પોતપોતાનું નિયત કર્તવ્ય કર્મ કરવાનું જ હોય છે. જેવી રીતે બ્રહ્મચારી આશ્રમ હોય છે તો બ્રહ્મચારીના અંદર એ બ્રહ્મચારીએ પોતાનું કામ છે તપ, બરાબર. એને તપ કરવાનું હોય છે. ખાલી ને ખાલી એનું ફોકસ હોય છે એની સ્ટડી ઉપર, એનું જ્ઞાન ઉપાર્જન ઉપર, બરાબર. તો એ બધું જ એને કરવાનું હોય છે. પરંતુ જો એ ના કરે તો અત્યારે આપણે જોઈએ છે કેટલા બધા વિદ્યાર્થી ગણ છે એ બધા બ્રહ્મચારીના અંદર આવે છે, પણ શું એ બ્રહ્મચારીના એક પણ કામ કરે છે? એ લોકોના કામ છે તપ કરવાના, બરાબર. કે તપ એટલે પોતાની ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરવાની. કેવી રીતે? તો અત્યારે જોઈએ છે સૌથી વધારે નશો કોણ કરે છે? ટીનેજર કરે છે. સૌથી વધારે વ્યાભિચાર કોણ કરે છે? એ જ લોકો કરે છે. સૌથી વધારે જુગાર કોણ રમે છે? એ જ લોકો કરે છે. માંસાહાર, આ તે બધું ના ખાવાની વસ્તુ બધું કોણ કરે છે? એ લોકો જ કરે છે. તો બ્રહ્મચર્યનું તો પાલન અહીંયા થતું જ નથી, બરાબર. તો ત્યારે શું થાય છે? એ લોકો પાપના જ ભયમાં જાય છે. અત્યારે આગળ જોઈશું, આ બધું ડિટેલમાં પણ આવશે, બરાબર છે. પછી જે ગૃહસ્થ છે, ગૃહસ્થનું કામ છે કે આ 3 આશ્રમ છે એ લોકોનું ભરણ પોષણ કરવાનું. કારણ કે આ 3 તો કમાતા નથી. વાનપ્રસ્થ હોય કે પછી સંન્યાસ હોય કે બ્રહ્મચારી હોય, એ લોકો ટોટલી ડિપેન્ડન્ટ હોય છે કોના ઉપર? ગૃહસ્થ આશ્રમ ઉપર. તો હવે એ લોકો જો પોતે ગૃહસ્થ જ કામ ના કરતા હોય તો જેમ કે અત્યારની આપણી સૌથી મોટી પ્રોબ્લેમ શું છે કે નોકરી મળતી નથી, કામ ધંધા નથી, બેરોજગાર છે, તો લોકો ઘરે બેસી રહ્યા છે. તો લોકો કરે છે કોણ? અને આપણે જોઈએ છે કે જે લોકો વાનપ્રસ્થ છે એ લોકો પણ કમાય છે, બ્રહ્મચારી પણ કમાય છે. સંન્યાસ તો જો કે એ લેવલનું તો આપણી તો ઉંમર જ નથી થતી. વાનપ્રસ્થની ઉંમરમાં તો આપણે સીધા આવી જઈએ છીએ, બરાબર. તો આ બધી વસ્તુઓ છે. તો એ પ્રમાણે આપણે પોતાનું કર્તવ્ય કર્મ કરવાનું હોય છે. પરંતુ જો આપણે આ બધાના અંદર ન કરવામાં પણ ક્યારે આસક્ત થવું નહીં કે મને આળસ છે કે મને આ બધે કારણ છે, જેવી રીતે અર્જુનજીના કારણ છે, બરાબર. તો એ મારે ન કરવું, ન કરવામાં પણ ક્યારેય આસક્ત થવું નહીં. એ તો કરવું જ પડે છે, બરાબર. તો અહીંયા ગાડી જે છે, અહીંયા એક સારું એવું પિક્ચર છે અને અહીંયા એક આ જે બાળક છોકરો દેખાય છે, માણસ દેખાય છે, એ કે છે કે અહીંયા એને પોતાના ખેતરના અંદર કેરીનો આંબા પર કેરી લાગી છે, બરાબર. એને બધું જ એને કર્યું છે, બીજ એને વાવ્યું, પછી મોટો થયો, પછી એમાં કેરી લાગી. તો અહીંયા આગળ કે છે કે આ કેરી મારી છે. તો ભગવાન કે છે ઓકે ચાલ તારી છે તો આ જમીન જે છે તારી છે? તો કે હા મારા નામે છે. ઓકે એટલે તું એને બનાવી છે? તો કે ના, એ તો મેં તો નથી બનાવી. તો કે સારું ચાલ એ જવા દે. પછી કે આ બીજ જે છે એ બીજ શું તું એ બનાવ્યું? તો કે ના, એ બીજ તો મેં નથી બનાવ્યું. પછી કે આ ઝાડ મોટું થયું? તો કે તું એ મોટું કર્યું, તું એને પાણી? તો કે હા મેં પાણી આપ્યું. તો કે ઓકે સૂર્યપ્રકાશ પણ તું એ આપ્યો? તો કે ના, એ તો મેં નથી આપ્યો. એમ કે પાણી તું એ બનાવ્યું? તો ચાલ તું એ ડોલ ભરીને અંદર નાખ્યું હશે, પાણી તું એ બનાવ્યું? તો કે ના, એ તો મેં નથી બનાવ્યું. તો પછી તું કેવી રીતે કહી શકે કે આના ઉપર લાગેલી જેટલી પણ કેરી છે એ મારી છે? બરાબર. તો અહીં આગળ એ સમજવાનું છે કે આપણું કર્મ છે એ કેરીના આંબાને મોટું કરવાનું છે. અહીંયા આપણું પૂરું. હવે એના ફળ જે છે, બરાબર, એ કરે છે કોણ? બીજું, બરાબર. એના માલિક બીજા છે. તો એની આશા આપણે રાખવાની નથી, બરાબર છે ને. તો અહીંયા ગાડી એ કોનું છે? ભગવાનનું. તો આગળ પણ કહેશે આપણું યજ્ઞ ચક્ર જયારે આવશે તો ભગવાન આપણે આ જેટલું પણ કરીએ છીએ બધું કોના માટે? ભગવાન એ પોતે તો નથી જ લઈ જતા, પરંતુ આપણે એમના માટે કરીએ, એમને અર્પણ કરીને કરીએ તો એ આપણા માટે સુયોગ્ય છે, બરાબર. એ આગળ આપણે ડિટેલમાં જોઈશું.
તો અહીંયા પણ એવું છે કે આપણે જે કંઈ પણ નિયત કર્મ કરીએ છીએ તો એના અંદર ઘણીવાર એવું થતું હોય કે આ હું કરું છું, બરાબર, કે મારા પરિવાર માટે કરું છું, હું કરું છું, અને એના લીધે જ કદાચ આજકાલ ઘરોના અંદર ઝઘડા થાય છે કે હું આખો દિવસ સવારથી સાંજ સુધી કામ કરું છું, ઘરે આવીને મને આમ છે તેમ છે, આટલું બધું કરું છું તો મને આટલું પણ ના મળે, આટલું તો હોવું જોઈએ ને. માતાજી હોય કે હું આટલું બધું કરું છું તમારા લોકો માટે, આખી ઘસાઈ જાઉં છું, પોતાનું નથી વિચારતી, અને તમે મારી સાથે આવો વર્તાવ કરો છો. તો એ શું થયું કે આ ગૃહસ્થનું એ લોકોનું પોતપોતાનું કામ છે આ કરવાનું, બરાબર, એકબીજાના ઉપર ડિપેન્ડન્ટ છે, પરંતુ એ કરવાથી પછી શું થઈ જાય છે, એના ફળ પ્રત્યે આસક્ત થઈ જાય છે કે હું આ કરું છું તો એના બદલામાં મને આ મળવું જોઈએ, બરાબર ને, કે હું મારા ઘરે મારી પત્નીને કોઈ ગિફ્ટ આપીશ તો મારી પત્ની મારા ઉપર ખુશ થવી જોઈએ, કંઈક સારું બોલવા જોઈએ, બરાબર. એ આસક્તિ છે, આ ઇઝ ફોર એક્ઝામ્પલ છે. તો એ આસક્તિ, આપણે જે કામ કરીએ છીએ, નિયત કર્મ કરીએ છીએ, એ કર્મ ઉપર આપણે ફળની આસક્તિ રાખવાની નથી. કેમ? કારણ કે ફળ ઉપર આપણો કોઈ અધિકાર નથી, આપણું અધિકાર ખાલી ને ખાલી કર્મ કરવા ઉપર છે. તો અર્જુને કર્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો, બરાબર. તો અહીંયા ગાડી લાસ્ટમાં ભગવાને કીધું હતું ને કે બુદ્ધિ યોગ એટલે કે મારા શરણે આવવાનું, બરાબર, જે આત્માનું જ્ઞાન હતું અને એ બધું કીધું હતું. તો કે એને તમે સકામ કર્મ કરતા એને શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને યુદ્ધ કરવા માટે શા માટે કહો છો, એના કરતા હું સંન્યાસ જ ના લઈ લઉં, બરાબર. ત્યાગ કે કર્મ, સંન્યાસ કરવું કે પછી અહીંયા ગાડી યુદ્ધ કરવું, મને તો એ પછી કે આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરીને નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારા માટે સૌથી હિતાવહ શું છે, બરાબર. તો એ કે છે કે ભાઈ તારે કર્મ તો કરવાનું છે પણ ફળની ઈચ્છા રાખવાની નથી, બરાબર ને, એ આપણું નિષ્કામ કર્મ થઈ ગયું. અને એના પછી કે છે કે ભાઈ તારે ભગવાનમાં જ ધ્યાન લગાડો. તો શું આપણે મંદિરમાં જ બેસી જઈએ, ભગવાનનું જ કામ કર્યા કરીએ, બીજા કઈ કામ ના કરીએ, આપણે શું કરવું એમાંથી, બરાબર. અર્જુનજી કોના માટે પૂછે છે? આપણા માટે. આપણી બુદ્ધિ એટલી નથી કે આપણે આવું વિચારી શકીએ, તો એ આપણા માટે આ પ્રશ્ન થઈને પૂછે છે, બરાબર. તો અહીંયા પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી, જેની વાત આપણે આગળ કરી. જે મનુષ્ય હવે અહીંયા ગાડી કે છે કે કેમ, બરાબર, ભગવાન અહીંયા જવાબ આપે છે કે કેમ સંન્યાસી, બરાબર, જે સંન્યાસ છે, જે બુદ્ધિ યોગ છે, એના કરતા સકામ કર્મ જે કર્મયોગ છે કેમ સારો છે, એનો જવાબ અહીંયા ગાડી ભગવાન આપે છે. તો બે પ્રકારના વ્યક્તિ છે કે જે લોકો સંન્યાસી બની ગયા છે, બરાબર, જે લોકોએ શુદ્ધિકરણની પ્રક્રિયા હજી થઈ નથી. એકચ્યુઅલમાં જે બુદ્ધિ યોગ છે, જ્ઞાન યોગ છે, એ પણ અલ્ટિમેટલી આપણે કોના તરફ લઈ જાય છે? કૃષ્ણ ભાવના પ્રત્યે જ લઈ જાય છે, કૃષ્ણ તરફ આપણને લઈ જાય છે. પરંતુ આપણે એ શુદ્ધિકરણની પ્રક્રિયા કર્યા સિવાય, બરાબર, આપણે જયારે આ ભૌતિક જગતના અંદર આવીએ છીએ અને આ ગુણોથી આપણે આચ્છાદિત થઈ જઈએ છીએ તો એમાંથી બહાર નીકળ્યા કરી શુદ્ધિકરણની પ્રક્રિયા જે આપણને શાસ્ત્રના અંદર આપેલી છે, બરાબર, પરંતુ આપણે ડાયરેક્ટ એના અંદર જઈએ અને પોતાના અંદર પોતાની ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ ના હોય, અને ઇન્દ્રિયો કંટ્રોલનો મતલબ, ઇન્દ્રિય નિગ્રહનો મતલબ છે કૃષ્ણ ભાવના, બરાબર. તો કૃષ્ણ ભાવના પરાયણ થવું, તો કૃષ્ણ ભાવના પરાયણ ના હોય ને તમે આ બધું ફોલો કરશો તો અલ્ટિમેટલી તમે ક્યાં જવાના છો? કૃષ્ણ ભાવના પરાયણ તમે થશો, બરાબર છે. તો પણ એના સિવાય અત્યારે મારા અંદર કોઈ ઇન્દ્રિય નિગ્રહ કે એવું કઈ છે નથી અને હું નીકળી જાઉં છું સંન્યાસ લેવા, બરાબર. તો શું થાય છે? તો જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયના વિષયોનું ચિંતન કરે છે તે નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. જેવી રીતે આપણને અત્યારે આ ફોટામાં દેખાય છે, બરાબર, એક સંન્યાસી જેવા આપણને દેખાય છે કે એમને બધું છોડી દીધું છે, હાથમાં કમંડલ પકડી લીધું છે, હાથમાં સિગરેટ પણ છે, હાથમાં મોબાઈલ પણ છે, ચાંદીના કડા પહેરેલા છે, બરાબર. તો હવે આપણને થાય કે સંન્યાસ તો એમને ભગવાન માટે લીધો છે તો પછી એમને સિગરેટ પીવાની શી જરૂર છે? કેમ? કારણ કે સંન્યાસી હોય એની તો બધી ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ હોય, તો આ સિગરેટ પીવાનું એ તો પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કરે છે. પોતે હાથમાં ચાંદીના કડા પહેર્યા છે, ભાઈ મારે શો ઓફ કરવાની શું જરૂર છે? મારે તો ભગવાન માટે જીવન મેં તો અર્પણ કરી દીધું છે, બધું તો સંસારનો તો ત્યાગ કર્યો છે, પરંતુ એ ઇન્દ્રિય વિષયનો ત્યાગ કરી શકતો નથી, બરાબર. તો આ કેવો છે? ઢોંગી છે, પ્રિટેન્ડ કરે છે કે હું ભક્ત છું, કે હું સંન્યાસી છું, બરાબર. જેવી રીતે આપણને અત્યારના જમાનામાં ઘણા બધા ઇન્સ્ટાગ્રામ ઉપર, યુટ્યુબ ઉપર, ફેસબુક ઉપર ઘણા બધા એવા રીલ્સ બનાવતા આપણને લોકો જોવાય છે ને, વૃંદાવનમાં જઈને કે ગમે ત્યાં શું કરે, 500 રૂપિયાનો ગોપી ડ્રેસ લઈ લે,
500 રૂપિયાનો ધોતી કુર્તો લઈ લે, તિલક લગાવી લે, ગળામાં કંઠીમાળા પહેરી લે અને મસ્ત નાચતા હોય એવી રીલ્સ બનાવે, સારા એવા મેસેજ બોલતા હોય રીલ્સ બનાવે, પરંતુ એ બધું જ જ્ઞાન એનું ક્યાં હોય? ખાલી રીલ્સ માટેનું હોય, બરાબર. રીલ્સ બનાવવા માટે એને અડધો કલાક મહેનત કરી હોય, એના પછી તો એ જેવા હતા એવા ને એવા. તો એ કોણ છે? બતાવે છે કે હું ભક્ત છું. એની પ્રોફાઇલ જોઈએ તો આપણને લાગે હું આ તો કેટલા સારા એવા સિન્સિયર ભક્ત લાગે છે, બરાબર, પરંતુ એ એકચ્યુઅલમાં ભક્ત હોતા નથી. અને કારણ કે એ લોકો ઇન્દ્રિય વિષયો પર કેમ કરે છે, શાના માટે? હું ફેમસ થઉં, મારા ફોલોઅર વધે. એને ભગવાન માટે આ કાર્ય કરતા નથી. તો એ લોકો કેવા છે? મિથ્યાચારી છે, બરાબર, કે એ લોકો ખોટા છે, ખોટાડા, ઢોંગી છે, બરાબર. અને એ લોકોને શું કહેવાય છે? ઢોંગી કહેવાય છે. તો હવે અહીંયા ગાડી એક ઉદાહરણ આપણે જોઈશું ભરત મહારાજનું, બરાબર. તો અહીંયા ગાડી વૃષભ રાજાના જે પુત્ર છે ભરત મહારાજ, એ ભરત મહારાજ છે પોતાની પાસે ઘણી બધી શું કહેવાય, રાજ્ય પણ સારું છે, રામ રાજ્ય જેવું એમનું રાજ્ય છે, ખૂબ ધન સંપત્તિ છે, જ્ઞાની પણ એટલા છે. પછી 50% એમની ઉંમર પતી જાય છે ને એટલે શું કરે છે? વાનપ્રસ્થ લઈ લે છે, બરાબર. તો ત્યાંથી એ સંન્યાસ કરવા જતા રહે છે અને ત્યાં ગંડકી નદીના કિનારે એક આશ્રમમાં રહે છે અને ભગવાનના માટે ધ્યાન ધરે છે. તો એક દિવસ શું થાય છે ત્યાં આગળ કે એક હરણ હોય છે અને એકચ્યુઅલમાં એક ધ્યાન કરવા બેઠા હોય છે, ત્યાંથી અવાજ આવે છે એક પશુનો, બરાબર. તો એ પશુનો અવાજ આવે છે અને એ બાજુ એ જાય છે ત્યારે એ જોવે છે કે એક હરણ છે અને હરણ છે કેવું છે? તો એ માદા છે, પ્રેગ્નન્ટ છે અને એની પાછળ સિંહ પડ્યો હોય છે. તો એ સિંહ પડ્યો છે તો એ દોડતી હોય છે અને ત્યાંથી શું કહેવાય, એ જે નદી છે, બરાબર, તો એ નદી કૂદી જાય છે અને નદી જયારે એ કૂદી જાય છે ત્યારે એના જે શોકમાં ને શોકમાં એ જ વખતે એને પ્રસવ પીડા થાય છે અને એના બાળકનો જન્મ થઈ જાય છે. તો એના અંદરથી નાનું બાળકનું બચ્ચું. તો હવે આ શોકમાં ને શોકમાં જે માતા હતી એ તો મરી જાય છે, પરંતુ એનું નાનું બચ્ચું હરણનું છે ને એ રહી જાય છે, બિચારું તણાતું જતું હોય છે. તો હવે આ ભરત મહારાજ તો રહ્યા ભક્ત, એટલે કરુણા તો હોય જ, બરાબર. તો એ શું કરે છે? હરણના બચ્ચાને બચાવે છે, પોતાની પાસે લઈ આવે છે. હવે શું કરે છે કે રોજ આનું ધ્યાન રાખે છે, એને ખાવાનું આપે છે, એને શું કહેવાય, એને જરૂરી બધી જ વસ્તુઓ કરે છે. અને અહીંયા ગાડી આવ્યા હતા શેના માટે? આ બધી જ વસ્તુ તો છોડીને આવ્યા હતા, પોતાનો સંસાર તો છોડીને આવ્યા હતા અહીંયા ગાડી શેના માટે? ભગવત પ્રાપ્તિ માટે. પરંતુ હવે એની સાથે સાથે એમનું સૌથી વધારે ધ્યાન ક્યાં લાગે છે? હરણ ઉપર. હરણના ધ્યાનમાં લાગે છે કે હરણે ખાધું હશે કે નહીં, બરાબર, હરણ અત્યારે શું કરતું હશે, એની બહુ બધી યાદ આવે છે એમને. તો હવે શું થાય છે? હરણ થોડું મોટું થાય છે અને મોટું થાય છે ને ત્યારે એ પાછા એના હરણનું જે ટોળું આવતું હોય ને જંગલના અંદર તો હોય તો એની સાથે જતું રહે છે. તો ભરત મહારાજ એ વખતે એવું મતલબ એવા ગાંડા બની જાય છે કે આ હરણ ક્યાં ગયું, બિચારું ક્યાં ગયું હશે, શું કરતું હશે? અને આટલા સમયથી એમની સાથે રહેતું હતું, એમની સેવા કરતા હતા, બધું કરતા હતા, એટલે એમને એને જ એમના મગજમાં ફર્યા કરે છે. અને પછી એને શોધવા માટે જંગલમાં નીકળી જાય છે, આમ દોડે છે, તેમ દોડે છે, ક્યાં ગયું હરણ, ક્યાં ગયું હરણ. અને ત્યાં આગળ એક પથ્થરની એક ઠોકર વાગે છે અને ત્યાંથી એ પડી જાય છે અને પડી જતા એમને ઈજા થાય છે અને એનાથી એમનું મૃત્યુ થાય છે. અને એ મૃત્યુ વખતે એમને ખાલી હરણનું જ ચિંતન કરતા હોય છે કે હરણ શું કરતું હશે અને ક્યાં હશે, બરાબર, એને ખાધું હશે કે નહીં. તો એ વખતે ચિંતન કોનું કરતા હતા? હરણનું કરતા હતા મૃત્યુ સમયે. તો પછી એમને જે નેક્સ્ટ બર્થ છે ને એ પણ હરણનો પ્રાપ્ત થાય છે, બરાબર. તો નેક્સ્ટ બર્થમાં એ હરણ બને છે અને એ હરણ જયારે બને છે ત્યારે એ વખતે હરણના જન્મમાં પણ, કારણ કે એ ભક્ત હતા એટલે એમને આગલા જીવનની એમની જેટલી ભક્તિ હતી બધી યાદ હતી ભગવાનની કૃપાથી, બરાબર. તો હવે એમને યાદ હતું એટલે આ વખતે તો જંગલના અંદર જયારે દાવા અગ્નિ ફાટ્યો ને તો એના અંદર એમનું મૃત્યુ થયું. તો હવે ભગવાન જ પોતાના ભક્તની ભક્તિ અધૂરી રહી ગઈ હોય તે પૂરી કરવા માટે એમને હેલ્પ કરે છે. તો શું કરે છે? તો બીજો જન્મ છે એમને મનુષ્ય શરીરમાં જ આપે છે અને મનુષ્ય દેહમાં શરીર આપે છે તો કોના ભક્તના કુટુંબના એવી જ રીતે આપે છે. તો ત્યાં આગળ જયારે જન્મ થાય છે ને ત્યારે આ વખતે તો ભરત મહારાજે વિચારી રાખ્યું છે કે આ જન્મ મારો જે છે એ હું ભગવત પ્રાપ્તિ માટે જ આપીશ. એટલે શું કરે છે કે કોઈની સાથે જ્યારથી જન્મ્યા ને ત્યારથી કોઈની સાથે બોલવું નહીં, ચાલવું નહીં, કોઈ બોલાવે તો પણ કશું જ નહીં, કોઈ પ્રકારની કોઈ પ્રતિક્રિયા નહીં. એટલે લોકો શું કે આ તો ભાઈ બોરો બેબડો મૂંગો એવો છે એટલે શું કરે, એનું નામ પડી ગયું જડ ભરત, બરાબર. જડ ભરત નામ બની ગયું, કામ બધું કરે, તમે કેવું બધું કરી દે પણ કોઈની સાથે બોલવું નહીં, કશું જ નહીં, બરાબર. એમનું જે પોતાનું રૂટીન કામ જે એમને બતાવે એ કર્યા કરે, બીજું કશું જ વધારાનું કરે નહીં, હે ને. તો એવી રીતે એક દિવસ એ ખેતરમાં જતા હતા અને ત્યાં આગળ કામ કરતા, તો ત્યાં આગળ છે ને આદિવાસીઓ આવે. તો આદિવાસીને એમના મહાકાળી માતા છે એમને બલિ આપવાની હતી, તો બલિ માટે કોઈક વ્યક્તિ જોઈતું હતું. તો હવે આ જડ ભરત છે તો ત્યાં કામ કરતા હતા. હવે આ તો કોઈક કશે લઈ જાય તો બોલે ના, કશું કરે ના, જેમ જ્યાં લોકો લઈ જાય ત્યાં આગળ એમનું ખાલી એક જ કામ ભગવાનનું સ્મરણ કરવાનું, બીજું કઈ જ નહીં, બરાબર. તો ત્યાં આગળ જાય છે અને એને બલિ આપવા જાય છે ત્યારે ત્યાં સ્વયંભૂ મહાકાળી પ્રગટ થાય છે અને મહાકાળી જયારે પ્રગટ થાય છે ત્યારે એના જેટલા પણ
જે એમના જે ભક્તો છે કે જે આદિવાસી હતા એ લોકોને બધાને ધડથી અલગ કરી નાખ્યા છે. કેમ? કારણ કે આ ભક્ત કોના હતા? વિષ્ણુના ભક્ત હતા, કૃષ્ણના ભક્ત હતા, બરાબર. અને મહાકાળી માતા કોણ છે? એ આપણા શિવજીના, બરાબર, અર્ધાંગિની છે. અને શિવજી કોના ભક્ત છે? પરમ વૈષ્ણવ, હે ને, એ વિષ્ણુના કૃષ્ણના ભક્ત છે. તો એમના જે સ્વામી છે એમના ભક્તની તો એ ક્યારેય ખરાબ જોઈ ના શકે. એટલા માટે એનું જો ખરાબ કરે, એ ભક્તનું કોઈ ખરાબ કરે, તો એ વખતે દેવી દેવતાઓ પણ સહન કરતા નથી. અને પછી શું થાય છે કે એક દિવસ એવી જ રીતે ત્યાં ખેતરમાં કામ કરતા હોય છે અને રાહુગણ જે રાજા છે એની ત્યાંનો જે રાજા છે એની એક સવારી જતી હોય છે. હવે સવારી માટે 3 માણસો તો હોય છે, પણ એક માણસ તો હોય છે જે ઉઠાવવા માટે, બરાબર છે. તો એના માટે આ જળ ભરતને જોવે છે, એના સૈનિકોને, એને લઈ આવે છે અને કહે છે કે ચાલો આપણી રાજાની આવી રીતે સવારી જાય છે ને એક માણસ ખૂટે છે, તમે આવશો એમ. તો એ તો જતા રહે છે કઈ પણ બોલ્યા વગર. તો હવે જયારે એ જાય છે આગળ, તો જેમ જેમ રસ્તામાં છે ને કીડી મકોડા કે એવું કઈ પણ આવે ને, તો ભરત મહારાજ આવી રીતે આમ ઠેકડો મારે, બરાબર. ઠેકડો મારે એટલે જે પેલી પાલખી છે ને એ આમ ઊંચી થાય. તો પેલા 3 જણ છે એ લોકોથી નહીં થતી, નાનાથી થાય. એટલે રાજા આમ તેમ ડગે મગે. તો કે થોડી પહેલા 2-4 વાર તો રાજાએ જવા દીધું કે આ શું છે એમ, પણ પછી કે છે કે આ કોણ છે? પછી એમને ઉતાર્યા નીચે, બરાબર. રાજા કે ઉભી રાખો, આ કોણ આવું કરે છે? એમ તો કે આ આવું કરે છે એમ, કે આવી રીતે આખો દિવસ કૂદકા માર્યા કરે છે. ત્યારે પછી રાજા નીચે ઉતરે છે અને પછી જળ ભરત સાથે વાત કરે છે કે હું આટલો મોટો રાજા થઈને તું મારી સાથે આવું કરે છે, તને ખબર નથી પડતી? શિષ્ટાચાર નથી તારામાં કે રાજાની સાથે આવું કરે? ત્યારે જળ ભરત એમને બધું જ જ્ઞાન આપે છે કે હું મારા આ 3જો બર્થ છે મારો, એના પહેલા હું આજે અત્યારે તમે જે રાજ્યમાં રહો છો ને, આખું ભારત જે છે એ ભારતનો રાજા, મારું ભારતનું નામ જ મારા નામ પરથી પડ્યું છે, બરાબર. તો એનો જે રાજા હતો ને કેવી રીતે અત્યારે આ 3જા બર્થમાં આવ્યા છે, બધું જ જ્ઞાન આપે છે. ત્યારે એ રાજા પણ પોતાને પછી શું કહેવાય, આ જળ ભરતની વાત માને છે અને એમને પણ એવી રીતે જ્ઞાન આપે છે. તો જળ ભરત, બરાબર, તો એમને પણ આ કામ, બરાબર, કે ભગવત પ્રાપ્તિ માટે ગયા હતા અને ક્યાં રહી ગયું હતું? મગજ બીજે આસક્ત થઈ ગયા હતા, બરાબર. તો એવી રીતે આપણા જન્મ થાય છે. તો હવે પહેલું છે ઢોંગી, બરાબર, કે પોતાની જાતને સન્યાસી તો માને છે પરંતુ ઇન્દ્રિય વિષયોને કંટ્રોલ કરી શકતા નથી, બરાબર. હવે બીજું આવે છે કે કોણ છે કે જે લોકો ખરેખર ભક્ત છે, બરાબર. તો કોણ છે? પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવનામૃત કર્મનો આરંભ કરે છે, તે તો ઘણો ચડિયાતો છે, બરાબર. તો અહીંયા શું કરે છે? એ લોકો કંટ્રોલ કરે છે. એવું નથી કરતા કે અમે સન્યાસી બની જાય, પરંતુ ગૃહસ્થ રહીને જ, ઘરમાં જ રહીને, બરાબર, શું કરે છે કે મને જમવાનું બનાવે છે તો પહેલા ભગવાન માટે કરે છે, ભગવાનને ભોગ લગાવે છે, પછી એ પ્રસાદ ગ્રહણ કરે છે, બરાબર. પછી કઈ પણ મારે કંઈક ફરવા જવું છે તો શું કરે છે? યાત્રા કરે છે ભગવાન માટે, ભગવાનને જોવાની ઈચ્છા વ્યક્ત કરે છે. તો પોતાની કર્મેન્દ્રિયોને શું કરે છે? કંટ્રોલ કરવાનો ટ્રાય કરે છે. સવારમાં વહેલું નથી ઉઠાતું, પરંતુ ભગવાન માટે એને વહેલું ઉઠવું છે એટલે સવારે 4 વાગે મંગલા આરતીમાં પણ ઉઠે છે, બરાબર. તો આ બધી વસ્તુઓ જે છે એ શું કરે છે? તો પોતાની કર્મેન્દ્રિયોને કંટ્રોલમાં રાખીને મારા માટે, બરાબર, મારા માટે કામ કરવાનો એ પ્રયત્ન કરે છે. તો એ કેવો છે? અનાસક્ત થઈને પોતાની ઇન્દ્રિયોને પોતાના એ અનાસક્ત થઈને કર્મયોગ કરે છે. તો એ કોણ છે? ઘણો ચડદ્યાતો છે. કોના કરતા? સંન્યાસી કરતા, બરાબર. સંન્યાસ લઈ લેવો તો ઈઝી છે, પરંતુ કર્મેન્દ્રિયોને, બરાબર, એને કંટ્રોલ કરવી બહુ ડિફિકલ્ટ છે. માટે આપણે ગૃહસ્થ રહીને પણ જયારે કર્મેન્દ્રિયોને આપણે કંટ્રોલ કરીને ખાલી ભગવાન માટે જે કર્મ કરીએ છીએ એના કરતા ચડિયાતું છે. અને એ જ શું છે? કૃષ્ણ ભાવનામૃત છે. તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. જેવી રીતે આપણે આગળ કીધું એવી રીતે કે આપણું જીવાત્મા છે એ હંમેશા સક્રિય રહે છે. તો જો એ નિષ્ક્રિય થઈ જાય તો આપણે જીવન નિર્વાહ પણ ના કરી શકીએ, શરીર જ કામ ના કરે, બરાબર છે. તો આપણે કર્મના ટોટલ 4 પ્રકાર છે. આપણે જોઈએ કે કેવા કેવા. વિકર્મ છે. વિકર્મ એટલે કે આપણા શાસ્ત્રના તદ્દન વિરુદ્ધ, બરાબર, કે આપણા શાસ્ત્રમાં લખેલું હોય એનાથી સાવ વિરુદ્ધ કામ કરીએ. અત્યારે ઘણા બધા આતંકી હોય, રેપિસ્ટ હોય, હે ને, એવા બધા જે કામ છે કેવા છે? વિકર્મ છે. એ ભગવાનના નિયમોનો ભંગ કરે છે, શાસ્ત્રના નિયમોનો ભંગ કરે છે, કેવા છે? વિકર્મ છે. પછી કર્મ છે એટલે કે સકામ કર્મ, કે ભૌતિક પ્લેટફોર્મ પર સારું કામ, જે સારી પ્રતિક્રિયા આપે, કે મારે ફળની એને કામના છે, બરાબર, કે હું સારું કામ કરીશ તો એનું મને સારું ફળ મળશે, કે હું ઘણા બધા ભૂખ્યા લોકોને ભોજન કરાવીશ તો એનાથી મારા પુણ્યના કર્મોના અંદર શું થશે? એડ થશે, બરાબર. ઘણા બધા લોકોને શાલ ઉડાવીશ તો પુણ્ય કર્મ મારા એડ થશે. તો એવા જે સારા કર્મ છે, બરાબર, તો એ કેવા છે? એના ફળની આશા સાથેના
કામ સારા કરે છે પરંતુ એને શું છે, ફળની આશા છે કે મારા પુણ્ય કર્મ થશે, બરાબર, કે મને સ્વર્ગની પ્રાપ્તિ થશે એટલા માટે એ કામ કરે છે. તો એ કેવા થઈ ગયા? સકર્મ અથવા તો સકામ કર્મ એટલે તો કર્મ, બરાબર, કે જેના અંદર ફળની આશા હોય છે. પછી નિષ્કામ કર્મ છે કે નિસ્વાર્થ કે ઈચ્છાહીન ક્રિયા, ક્રિયાના ફળ સાથે જોડાયેલા નથી, કે એને કામ કરે છે પરંતુ એનું ફળ જે પણ હોય એની એને કોઈ પેલી પડેલી નથી, બરાબર, કે જે કામ કરવું છે એ માટે કોઈ પણ આગળ કે હું કોઈકને શું કહેવાય, ઘણા બધા લોકો હોય છે જે દાન કરતા હોય છે, બરાબર, પરંતુ એના ફળની એને કોઈ આશા રહેતી નથી. પોતાના કર્મ કરે છે પરંતુ એને ફળની આશા નથી. અને પછી છે છેલ્લું અકર્મ. અકર્મના અંદર શું છે કે આ કોઈ પણ કર્મ ન કરવા, ખાલી ને ખાલી ભગવાન માટે કામ કરવું, બરાબર, ખાલી ભગવાનની પ્રસન્નતા માટે કર્મ કરવા. ભગવાનની પ્રસન્નતા માટે શું કે મારે સવારે 4 વાગે ઉઠવું છે, કોની પ્રસન્નતા માટે? ભગવાન. કેમ? કારણ કે ભગવાન રોજ એ પોતે દર્શન આપવા આવે છે તો હું શું કામ ના ઉઠું, બરાબર, એ છે ભગવાન માટે કે મારા ભગવાને આજે જમ્યા હશે કે નહીં, એમને ભૂખ લાગી હશે, ચાલો ફટાફટ હું એમના માટે ભોગ બનાવી દઉં, બરાબર. તો આ બધી કેવી છે? ભક્તિ પ્રવૃત્તિ જેટલી પણ છે, બરાબર, ભજન ક્રિયા 24 કલાક. આપણે આપણા આચાર્યોના અને ઘણા બધાના ઉદાહરણ આપણે આગળના અધ્યાયોમાં જોઈશું. 24 કલાક ખાલી ને ખાલી ભજન કરે છે, કોઈ જ કર્મ નથી કરતા અને ખાલી ને ખાલી ભજન ભગવાનનું નામ લે છે. તો એ શું છે? અકર્મ છે. એના પ્રત્યે એને કોઈ જ, બરાબર, કોઈ પ્રતિક્રિયા, એનાથી એને કઈ મળવાનું છે? કઈ નથી મળવાનું, કે નથી મળે તો પણ એને કોઈ જ ફરક નથી પડતો. ખાલી ને ખાલી ભગવાનની પ્રસન્નતા માટે કરે છે, અકર્મ, બરાબર. તો કયા કયા 4 પ્રકાર છે કાલે પૂછીશ. વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. પછી આપણને થાય કે ઘણા બધા સારા લોકો સાથે ખરાબ કેમ થાય છે અને ખરાબ લોકો સાથે અત્યારે સારું કેમ થાય છે, બરાબર. પહેલો પ્રશ્ન. હવે આનો આગળ મેં કીધું હતું એવી રીતે, તો આનો જવાબ અત્યારે અહીંયા શું મળે છે કે આપણા જે અત્યારે આપણે જે કંઈ પણ લાઈફ જીવી રહ્યા છે, કે આપણી આ લાઈફના અંદર જે કંઈ પણ સુખ મળે છે કે દુઃખ મળે છે, કે જે કંઈ પણ કર્મના પરિણામો અત્યારે આપણે ભોગવીએ છીએ, એ શું છે કે આપણા પાસ્ટ કર્મોના જ પરિણામ છે. જેમ કે પાસ્ટના અંદર મેં જો ખરાબ કર્મ કર્યા હશે, બરાબર, તો અત્યારે એ કર્મના ફળનું ખાતું અત્યારે ચાલતું હશે તો મારી લાઈફના અંદર દુઃખ હશે. પરંતુ બીજો જે વ્યક્તિ છે, બરાબર, અત્યારે હું સારા કર્મો કરું છું અને હું આ બધી વસ્તુઓ નથી કરતી, પરંતુ પાસ્ટમાં મેં કર્યું છે એટલા માટે અત્યારે મારી સાથે ખરાબ થઈ રહ્યું છે. પરંતુ અત્યારે તો હું સારી રીતે કર્મ, જેવી રીતે મને ભગવાને કીધું છે કૃષ્ણ ભાવનામૃતમાં છે એવી રીતે હું કર્મ કરું છું. પરંતુ મારી બાજુવાળા જે પડોશી છે, બરાબર, એ લોકો તો આટલું બધું ખરાબ કર્મ કરે છે, બરાબર, નોનવેજ ખાય છે, કે પછી શું કહેવાય, ના કમાવા જેવી વસ્તુ એવી રીતે કમાય છે, એ બધું કરે છે. તો એ લોકો આટલા ખુશી કેમ છે, બરાબર, એ લોકો આટલા સુખી કેમ છે? એમના ત્યાં તો બધું સારી રીતે ચાલે છે. તો કેમ સારી રીતે ચાલે છે? કે એમની પાસ્ટ લાઈફના અંદર એમના જે પાસ્ટ કર્મ છે એમને સારા કર્યા હતા, તો અત્યારે એનું ફળ અત્યારે એમને ચાલી રહ્યું છે, બરાબર. તો હમણાં જે લોકો જે કર્મ કરી રહ્યા છે એનું ફળ એમને પછીથી મળશે. તો અત્યારે એ વસ્તુને આપણે એક એક્ઝામ્પલથી જોઈએ તો કે આ બાંબુનું એક ટ્રી છે, બરાબર. તો બાંબુના ટ્રીને મોટું થતા 6 મહિના લાગે અને અંદરથી અંકુરિત થતા, એકચ્યુઅલમાં અંકુરિત થતા 6 મહિના. આજે રોપ્યું હોય ને 6 મહિના પછી એના અંદરથી એક અંકુર નીકળે, બરાબર. તો એ જે અંકુરણ થવાની જે પ્રક્રિયા છે ને, એ શું છે? પાપ કર્મની પ્રતિક્રિયા છે, બરાબર. હજી સુધી ઉગ્યું નથી, હજી સુધી એના પાપ કર્મો ચાલે છે, બરાબર. અને ઉપર આવે છે, જયારે ઉપર આવે છે ત્યારે ધડામ કરતું એ મોટું થાય છે. તો જયારે મોટું થવાને અંકુરણ પછીની પ્રતિક્રિયા જે છે એ શેના છે? એના સારા કર્મની પ્રતિક્રિયા છે, બરાબર. તો આપણને એવું થાય કે હું આટલા સારા કર્મ કરું છું તો મારી સાથે આટલું ખરાબ કેમ થાય છે? તો નક્કી આપણા પાપ કર્મો ધોવાઈ રહ્યા છે, તો ખુશ થવું જોઈએ, બરાબર, કે આપણા પાપ કર્મ ધોવાઈ રહ્યા છે. અને જયારે આપણી લાઈફમાં બહુ જ શાંતિ ચાલતી હોય, બહુ જ ખુશ આપણે હોય, ત્યારે ઉલટું ડરવું જોઈએ કે મારા સારા કર્મના ફળ ધોવાઈ રહ્યા છે, બરાબર. ઓકે, તો હવે શું કે છે કે વિષ્ણુ પ્રીત્યર્થ એટલે કે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. માટે હે કૌંતેય, તું એટલે કે વિષ્ણુની, તેમની એટલે કે વિષ્ણુની પ્રસન્નતાર્થે નિયત કર્મ કરે, એ રીતે તારું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ, બરાબર. અહીંયા યજ્ઞનો અર્થ છે વિષ્ણુ, અને આપણા 24 અવતાર છે ભગવાનના, એના અંદર 7મા નંબરનો જે ભગવાનનો અવતાર છે એ છે યજ્ઞ, બરાબર. તો યજ્ઞના અવતારમાં પણ ભગવાન આવે છે. તો આપણે કોના માટે કર્મ કરવું જોઈએ? તો ભગવાનના પ્રીત્યાર્થે, ભગવાનની પ્રસન્નતા માટે આપણા જેટલા પણ નિયત કર્મ છે, બરાબર. નિયત કર્મ બધાને ખબર પડી ગઈ હશે, આપણને ગુણ પ્રમાણે આપણને જે કંઈક પણ મળ્યા છે, બરાબર, એ પ્રમાણે આપણે કર્મ કરીએ એને નિયત કર્મ કહેવાય છે. પણ એને આપણે કોના માટે કરવાના છે? ભગવાન માટે, નહીં કે આપણી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે, બરાબર, કે ફળની પણ આશા રાખ્યા
વગર હે ને. તો એના માટે આપણે પ્રસન્નતા માટે ભગવાન માટે જયારે આપણે કર્મ કરીએ છીએ ત્યારે કેવા રહીએ છીએ આપણે એ અનાસક્ત રહીને અને કેવા છે બંધનમાંથી મુક્ત થઈશું. બાકીના જેટલા પણ કર્મ છે બરાબર, અહીંયા આગળ આપણે જે કર્મ કર્યા છે વિકર્મ છે એ પણ આપણને કર્મના બંધનમાં બાંધે છે, એટલે ફરીથી આપણું જન્મ થશે. કર્મ છે સકામ કર્મ છે એ પણ આપણને બાંધે છે, પછી નિષ્કામ કર્મ છે બરાબર એ આપણને સારા છે, અને અકર્મ છે એ પણ આપણા સારા છે બરાબર છે. તો આપણે શું કરવું જોઈએ? ભગવાનના પ્રીત્યાર્થે બરાબર ભગવાનના માટે આપણે કામ કરવા જોઈએ, તો એ આપણને આ કર્મના બંધનમાંથી આપણને બાંધતા નથી અને એ મુક્ત કરે છે, મુક્તિ આપે છે. તો કેવી રીતે આ બધી પ્રેક્ટિસ કેવી રીતે કરી શકાય હે ને, કે ભગવાન માટે કાર્ય કેવી રીતે કરી શકાય? તો એના એક્ઝામ્પલ અહીંયા આગળ આપ્યા છે. તો આપણા 4 યુગ છે બરાબર, 4 યુગના અંદર ત્રેતાયુગ, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગ. તો એ 4 ના યુગ ધર્મ છે કે જયારે સતયુગ ચાલતો હતો ત્યારે લોકોનું જે આયુષ્ય હતું એ લાખોના વર્ષનું હતું બરાબર. તો એ લોકો તપસ્યા કરતા હતા હજારો વર્ષો સુધી, લાખો વર્ષો સુધી, ત્યારે એમને ભગવત પ્રાપ્તિ થતી હતી. પછી ત્રેતાયુગના અંદર યજ્ઞ કરતા હતા, અશ્વમેઘ યજ્ઞ, જયારે રામ ભગવાન ને બધા હતા ને અશ્વમેઘ યજ્ઞ કરતા હતા, એ બધા કરતા ત્યારે ભગવત પ્રાપ્તિ થતી હતી. દ્વાપર યુગના અંદર જયારે શ્રી કૃષ્ણનો સમય આવ્યો ત્યારે શું કરતા હતા બધા કે આપણે જે વિગ્રહ પૂજા છે બરાબર એ બધું કરતા હતા. અને કલયુગના અંદર આ બધી જ વસ્તુ શુદ્ધ હોતી નથી, અશુદ્ધ હોય છે. આપણે એટલે આ 3 વસ્તુ જે છે કરી શકતા નથી, કારણ કે યુગ ધર્મ જ નથી. કલયુગ એટલો બધો બરાબર, એનો એટલો બધો પ્રકોપ છે કે આપણે આ બધું કરી શકતા નથી. તો એનો શું છે? ખાલી એક જ ધર્મ છે. શું છે? હરિનામ બરાબર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કારણ કે આપણા આચાર્યો કહે છે કે ભગવાનના રૂપ, ગુણ, લીલા, નામ આદિમાં કોઈ ફર્ક નથી. હું અત્યારે રામ બોલું છું કે કૃષ્ણ બોલું છું તે સાક્ષાત ભગવાન છે, એમાં કોઈ જ ફર્ક નથી. જયારે ત્રેતાયુગના અંદર, સતયુગના અંદર લોકો હજારો લાખો વર્ષો સુધી જયારે એ લોકો તપસ્યા કરતા હતા ત્યારે એમને ભગવાન સામે દેખાતા હતા બરાબર. ને અત્યારે આપણે ખાલી એવું બોલીએ કે ભાઈ શું કહેવાય કૃષ્ણ, તો આપણી સામે, આપણી આંખની સામે કૃષ્ણની છબી આપણે કોઈ ટેમ્પલમાં કે આપણા ઘરમાં કે કોઈ હોય તો આપણી આંખની સામે આવી જાય છે. જયારે આગળના જે યુગ છે એના અંદર તો કેટલી તપસ્યા કરતા હતા ત્યારે આપણને ભગવાનના દર્શન થતા, અને અત્યારે ખાલી નામ બોલવાથી આપણને દર્શન થઈ જાય છે. થાય છે કે નહીં થાય છે બરાબર. તો અત્યારે કલયુગનો જે યુગ ધર્મ તે શું છે? નામ આધાર છે બરાબર. તો એ શું છે? ભગવાન ચૈતન્ય મહાપ્રભુ છે એ સ્વયં કૃષ્ણ છે. ચૈતન્ય મહાપ્રભુ વિશે આપણે કહીએ તો ચૈતન્ય મહાપ્રભુ છે બંગાળના અંદર બરાબર, માયાપુરના અંદર અત્યારે 500 વર્ષ પહેલા જ હે ને એમનો જન્મ થયો હતો ત્યાં આગળ. અને પોતે શ્રી કૃષ્ણ અને રાધા રાણીનું કમ્બાઇન સ્વરૂપ છે બરાબર. શ્રી કૃષ્ણ, રાધા રાણીનું હૃદય અને શરીર બરાબર. તો એમનો રંગ અને જે હૃદય છે એ રાધા રાણીનું છે. અને શેના માટે આયા કે કલયુગના અંદર હે ને અદ્વૈત આચાર્ય છે એમને કલયુગના અંદર એ પહેલા આવી ગયા હતા કે અહીંયા ગાડી ઘણા બધા લોકો છે કલયુગથી ધ્વસ્ત છે, એ લોકો સહન નહીં કરી શકે, અને ભગવાનનો જે પોતાનો જે શું કે આપણને આ બધા જીવોને અહીંયા મોકલ્યા છે શેના માટે? ભગવત પ્રાપ્તિ માટે. આપણા પ્રેમાળ પિતા છે ભગવાન બરાબર. તો કે મારી પાસે આટલું બધું છે, મારા છોકરાઓ અહીંયા ગાડી આટલું બધું હેરાન થાય છે કલયુગના અંદર બરાબર. તો એના માટે શું કરે છે કે ચાલો એને પાછા બોલાવીએ. તો પાછા બોલાવવા માટે શું કરવું પડે બરાબર? તો કલયુગના અંદર તો ખાલી એક જ વસ્તુ છે, નામ બરાબર. તો ભગવાનનું સંકીર્તન છે. તો અદ્વૈત આચાર્ય જે છે એ શું કરે છે? ભગવાનની પ્રાર્થના કરે છે કે તમે હવે અહીંયા ગાડી આવો અને આ કલયુગને અંદરથી આ લોકોને ઉગારો બરાબર. તો ચૈતન્ય મહાપ્રભુ આવે છે અને હરે કૃષ્ણ મહામંત્રનો ફેલાવો કરે છે. ભગવાન પોતે આવે છે અને શું કરે છે? ભક્તિ કરે છે, ભગવાનની ભક્તિ કરે છે. ભગવાન આપણને બતાવે છે કે જો હું ભગવાન છું બરાબર, અને શું કરવાથી આપણને મોક્ષ પ્રાપ્ત થશે કલયુગના અંદર? ભક્તિ કરવાથી બરાબર. અને એ જ મહામંત્રને આપણે એ કરીશું તો આપણને ચોક્કસ ભગવત પ્રાપ્તિ થશે બરાબર. તો કળિયુગના અંદર હરિનામ અને હરિનામ એવ કેવલમ બરાબર. તો આ કળિયુગના અંદર બીજો કોઈ જ રસ્તો નથી, કોઈ જ રસ્તો નથી બરાબર. સમગ્ર વિશ્વનો ઉદ્ધાર હરિનામ દ્વારા જ શક્ય છે, એના સિવાય કઈ જ શક્ય નથી. તો આપણે જે આવતીકાલ બરાબર રોજ આપણે એક માળા કરીશું. તો માળા કેવી રીતે? આપણે અત્યાર સુધી જે પણ ભગવાનની માળા કરતા હોય, આપણા જે કઈ પણ ગુરુ હોય કે કોઈ પણ હોય, પણ એની સાથે એક આપણે માળા, આપણે આપણા આ જે હરે કૃષ્ણ મહામંત્ર છે એની રોજ એક માળા આપણે કરવાની છે બરાબર. તમે જોજો અત્યારે આટલા બધા ઇસ્કોનના ડિવોટીઝ છે, અત્યારે આટલા બધા છે, એ બધાની લાઈફ ચેન્જ કેવી રીતે થઈ? ખાલી ને ખાલી હરે કૃષ્ણ મહામંત્રથી કઈ જ નતા કરતા બરાબર. કોઈ નિયમ નહીં, કશું જ નહીં, ખાલી ને ખાલી હરે કૃષ્ણ મહામંત્રની
ખાલી એક માળા કરવાથી, એનો જાપ કરવાથી, એનું કીર્તન કરવાથી લોકોની લાઈફ ચેન્જ થઈ છે. બીજા બધાનું તો શું, પણ મારી પોતાની એટલી બધી લાઈફ ચેન્જ થઈ છે ખાલી ને ખાલી હરે કૃષ્ણ મહામંત્રથી. બરાબર, તો શું છે, તો સૌથી પહેલા આપણે જે પોતાની પાસે માળા હોય, બરાબર, તો એના અંદર આ સુમેરુ મણકો છે. સુમેરુ મણકા ઉપર આપણે પંચતત્વ મંત્ર બોલવાનું છે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શિવાસાદિ ગૌર ભક્ત વૃંદ. બરાબર, એ કરીને પછી આપણે અહીંયાથી ચાલુ કરવાનું છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક મણકા ઉપર આખો એક મંત્ર. બરાબર, આખી આપણે પૂરી કરીએ એટલે ફરીથી આપણે અહીંયા આવી જઈએ ત્યારે જ્યાંથી આપણે ઉપર ચડ્યા હતા ત્યાંથી પાછા વળી જવાનું છે. એવી રીતે આપણે એક માળા, રોજની એક માળા કરતા એટલીસ્ટ ઓછામાં ઓછી 6.5 થી 7 મિનિટ થાય. બરાબર, તો નવા હોય તો 7 કે 8 મિનિટ થાય, એનાથી વધારે તો નથી જ થતી. તો આપણે એ પણ કરી શકીએ છીએ. રોજ કરો, કારણ કે એના વગર તો કોઈ ઉદ્ધાર નથી આપણો. બરાબર, કેવી રીતે જાપ કરવું આપણે ક્યાં કરી શકીએ? આ સંકીર્તન તો ઘરમાં, હે ને. આપણને ઘણા બધાને હોય કે માળા તો ખાલી બેસીને જ કરાય, માળા તો ખાલી ભગવાનની સામે જ કરાય, એકલા હોય ત્યારે કરાય, નાઈને કરાય, એને એમ તો કરાય નહીં. તો અહીંયા શું કે છે કે હરે કૃષ્ણ મહામંત્રનો જે જાપ છે એ આપણે ઘરમાં કરી શકીએ છીએ, ગલીમાં કરી શકીએ છીએ. હરે કૃષ્ણ સંકીર્તનના આપણે ઘણા બધા જે ઇસ્કોન ડિવોટીસ છે એમને જોઈએ છે, હે ને, હરે કૃષ્ણ ઉપર નાચતા હોય, કૂદતા હોય, ખૂબ આનંદ આવે એના અંદર. તો એ શેરીમાં, ગલીમાં બધે જ કરતા હોય છે. જ્યારે આપણે એકલા હોઈએ છીએ ત્યારે પણ કરી શકાય છે, પરિવારની સાથે બેસીને કરી શકાય છે. બરાબર, ગમે ત્યારે, ઇવન આપણે સ્નાન ના કર્યું હોય તેમ છતાં તો પણ આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરી શકીએ. ઇવન ફિમેલ્સના અંદર આપણે જ્યારે પીરિયડ્સમાં હોઈએ ત્યારે પીરિયડ્સ વખતે પણ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ આપણે કરી શકીએ છીએ. ઇવન આપણા ઘરમાં સૂતક હોય, કોઈ જન્મનું સૂતક હોય કે મરણનું સૂતક હોય, એ વખતે પણ આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરી શકીએ છીએ. આના માટે કોઈ જ પાબંદી નથી. કેમ? કારણ કે આપણે ભગવાનનું નામ લેવાનું છે અને આ એક જ રસ્તો છે. બરાબર, એ જ રસ્તાથી આપણે આગળ જઈશું, બાકી આપણે આગળ જઈ શકીએ નહીં. હે, તો ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન પ્રસાદ તરીકે લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. યજ્ઞ શિષ્ટાસીન સંતો. બરાબર, તો હવે અહીંયા ગાડી શું કે છે ભગવાન કે આ જેટલું પણ, હે ને, આપણે જે કાંઈ પણ ભોજન ગ્રહણ કરીએ છીએ એ ભોજન જો આપણે ભગવાનને નથી આપતા, કેમ? કારણ કે યજ્ઞોના શું કહેવાય, જે પોતે ગ્રહણ કરવા વાળા એ છે, બરાબર, તો એ કોણ છે? ભગવાન છે, હે ને. તો આપણે જો ભગવાનને નથી આપતા તો એ શું કરીએ છીએ? નક્કી પાપ ખાય છે. જે ભગવાનને અર્પિત નથી કરતા એ લોકો શું કરે છે? નક્કી પાપ ખાય છે. તો અહીંયાથી બીજું ટેક આવે. પહેલું છે હરે કૃષ્ણ મહામંત્રની એક માળા, અને બીજું છે કે આપણે જે કાંઈ પણ આપણે ધરાવીએ છીએ, જે કાંઈ પણ ખાઈએ છીએ, પહેલા ભગવાનને ઓફર કરીએ. કેમ? કારણ કે આગળ કીધું કે આપણી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે કરીશું કે માને ભાવે છે, હું ખાઉં છું, તો પછી આપણે શું કરીશું? કર્મના અંદર ફરીથી બંધાઈ જઈશું. કેમ? કારણ કે આપણને થાય કે ભાઈ આના અંદર તો શું પાપ લાગવાનું છે. તો આપણને નથી ખબર કે આપણે જે કાંઈ પણ ખાઈ રહ્યા છીએ એ કેટલી બધી વસ્તુમાંથી પ્રોસેસ થઈને આવ્યો છે, અને એ પ્રોસેસના અંદર કેટલા બધા લોકો, બરાબર, ઇન્વોલ્વ છે, કેટલા બધા જીવ જંતુ છે, આ બધું ઘણું બધું ઇન્વોલ્વ છે. કેન પ્રકારે એના અંદર પાપ ઇન્વોલ્વ થાય છે, અને એ પાપ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે આપણને પાપ લાગે છે. પરંતુ જે ભોગતા છે, બરાબર, યજ્ઞોના ભોગતા, કે જેને આપણને આપ્યું છે, આગળ આપણે જોઈશું યજ્ઞ ચક્ર, હે, તો એ આપણે જયારે ભગવાનને અર્પિત કરીશું, જયારે એ ચક્ર પૂર્ણ કરીશું, ત્યારે આપણને એનું કોઈ પાપ લાગતું નથી. તો અત્યારે આપણે જે કાંઈ પણ ખાતા હોય, બરાબર, તો આપણે ભગવાનને અર્પણ કરીને ખાવું, હે, કારણ શું, કેવી રીતે અર્પણ કરવું? તો ખાલી હરે કૃષ્ણ મહામંત્રનો 3 વાર જાપ કરી લો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે 3 વાર જાપ કરી લો. ક્યારેક એવું થાય કે આપણે બહાર છીએ કે કેવું છે, તો આપણે કઈ રીતે ભગવાનના મંદિરને તો સાથે લઈ નહીં જઈએ. આપણા ફોટો તો હોય ને મોબાઈલમાં, બરાબર, તો ભગવાનના અંદર એ ફોટાને શું કહેવાય, મોબાઈલના આગળ મૂકો, બરાબર, આપણું જે કંઈ પણ ખાવા છે એને ભગવાનને અર્પણ કરો, એના પછી ખાઈએ આપણે. ચલો એ પણ નથી, કઈ જ નથી, તો માનસિક રીતે ભગવાનને યાદ કરો, હરે કૃષ્ણ મહામંત્ર બોલો, ભાવના રાખો કે અમે ભગવાનને અર્પણ કરું છું. બરાબર, તો એ રીતે આપણે ભોજનને પ્રસાદ તરીકે જ લેવું જોઈએ. તો પ્રસાદ કેવી રીતે ધરાવી શકાય? તો પહેલા અંદર તુલસી દળ મૂકવાનું છે, તુલસી પત્ર મૂકીને, અને હા, ભગવાનને ડુંગળી લસણ ધરાવાતા નથી, નોનવેજ, ઈંડા, આ બધું ધરાવાતું નથી. એના સિવાયનું આપણે કંઈ પણ ધરાવી શકીએ છીએ. આપણને પ્રશ્ન થાય કે હવે મારા ઘરે તો ડુંગળી લસણ વાળું બને છે, તો હું કેવી રીતે ધરાવી શકું? રોટલીમાં તો ડુંગળી લસણ નથી હોતું ને, બરાબર. થેપલા બનાવ્યા હોય, નાખ્યા હોય તો વાત અલગ છે, પણ રોજ તો થેપલા સાથે આપણે શાક ખાતા નથી, બરાબર. તો એ રોટલી છે, આપણે કોરી
રોટલી પણ ભગવાનને ધરાઈ શકીએ, ભાત છે એ પણ આપણે ધરાઈ શકીએ. તો જે વસ્તુના અંદર ડુંગળી લસણ નથી એ વસ્તુ આપણે ભગવાનને પ્રેમથી અર્પણ કરાવી શકીએ છીએ. બરાબર. બરોડા મહેશ માછી પ્રભુજી હરિ બોલ હરે કૃષ્ણ, એમના લાલાના દર્શન કરાવી રહ્યા છે આપણને અત્યારે, હે ને. તો આપણે ભગવાન તો આપણે શું કરી શકીએ, આપણે ભગવાનને ભોગ ધરાઈએ. આગળ આવશે બરાબર, પત્રમ પુષ્પમ ફલમ. તો આપણી પાસે કશું જ ના હોય ને તો આપણે ખાલી ભગવાનને જળ પણ અર્પણ કરી શકીએ અંદર તુલસી મૂકીને. બરાબર. પછી આપણે ભગવાનને ફૂલ પણ અર્પણ કરી શકીએ, ફળ અર્પણ કરી શકીએ, કંઈ પણ અર્પણ કરી શકીએ. કઈ જ ના હોય તો તુલસી પત્ર એકલું પણ આપણે અર્પણ કરી શકીએ. બરાબર. તો આ રીતે આપણે ભગવાનને ભોગ લગાડ્યા પછી જ આપણે પ્રસાદ તરીકે ભોજન લેવું જોઈએ, પોતાની ઇન્દ્રિયો માટે નહીં તો આપણે પાપ કર્મના બંધનમાં ચોક્કસથી બંધાઈશું. બરાબર. તો બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. તો અહીંયા આપણને થાય આ યજ્ઞ ચક્ર છે. આગળ આપણે જોઈશું બીજી સ્લાઇડના અંદર. તો એવું કે છે કે બધા કે તમે લોકો કેમ એવું કહો છો કે નોનવેજ ના ખવાય? બરાબર. કયા શાસ્ત્રમાં લખેલું છે કે નોનવેજ ના ખવાય? તો અહીંયા આગળ આ એક શ્લોક આપણે 3.14 કહી શકીએ કે દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. બરાબર. દેહધારી પ્રાણીઓ આપણે બધા, બરાબર, આપણો દેહ છે તો એ લોકોને કેવી રીતે અન્ન ખાઈને. બરાબર. તો હવે નોનવેજ અન્નમાં આવે છે એ વરસાદથી ઉત્પન્ન થાય છે? નથી આવતું. ઈંડા અન્ન છે, બરાબર, એ વરસાદથી ઉત્પન્ન થાય છે? નથી થતું. હે ને. તો અહીંયા આગળ ખાલી ને ખાલી અન્નનું વર્ણન થયું છે, ખાલી શાકાહારી ભોજન. બરાબર. આપણા શાસ્ત્રોના અંદર એ જ કીધું છે કે આપણે આ જ લેવું જોઈએ. બરાબર. અને એ કેવી રીતે થાય છે? તો આખું યજ્ઞ ચક્ર છે. બરાબર. તો નિયત કર્મ આપણે જયારે કરીએ છીએ, બરાબર, યજ્ઞ કરીએ છીએ, નિયત કર્મ કરીએ છીએ ત્યારે વરસાદ ઉત્પન્ન થાય છે. એ વરસાદથી અન્ન આવે છે. બરાબર. અને એ અન્ન થી આપણે પોષણ પામીએ છીએ. જોઈએ આપણે આગળ. તો નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રગટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત રહે છે. બરાબર. તો નિયંત્રિત કર્મ, હે ને. તો એ આપણે અત્યારે કહીએ કે નિયંત્રિત કર્મ એટલે શું? તો એક ઉદાહરણ થી આપણે જોઈએ કે આપણે કોઈ સ્ટ્રીટ લાઇટ છે, સ્ટ્રીટ લાઇટ કે આપણે શું કહેવાય જે સિગ્નલ છે, બરાબર, એ સિગ્નલના ઉપર શું કહેવાય બધા એ લોકો જાય છે. બરાબર. સિગ્નલ તોડીને તમે બાઇક લઈને જાઓ છો કે ચાલી ગમે તે રીતે જાઓ છો, પરંતુ ત્યાં આગળ લાલ લાઇટ છે અને તમે ત્યાં આગળ એ સિગ્નલ તોડીને આગળ ગયા તો શું થશે? તમારી પાસેથી ચલણ કાપવામાં આવશે કે નહીં આવે? આવે ને, કારણ કે આપણે સિગ્નલ તોડ્યું છે. બરાબર. પરંતુ એ જ સમયે ત્યાંથી કોઈ પ્રાણી, બરાબર, કોઈ ઢોર, કોઈ ભેંસ કે કૂતરો કે બિલાડી કે કોઈ પણ જાય છે, લાલ લાઇટ છે અને ત્યાંથી જતું રહ્યું, તો શું પોલીસ વાળા એની પાસે લેવા જશે ચલણ? નહીં જાય. કેમ? કારણ કે એ તો પ્રાણી છે. બરાબર. તો હવે અહીંયા ગાડી કે છે કે નિયંત્રિત કર્મ એ કોને કરવાના છે? ખાલી માનવ દેહને. બરાબર. અહીંયા ખાલી આ મનુષ્ય માટે છે, હે ને. તો આગળ પણ કીધું હતું કે યજ્ઞ કોણ કરી શકે છે? ખાલી મનુષ્ય કરી શકે છે. માટે અન્ન કોને ખાવાનું છે? મનુષ્યને ખાવાનું છે. અન્નથી પોષણ કોનું થશે? મનુષ્યને થશે. અહીંયા બીજા કોઈ પ્રાણીની વાત થતી નથી. બરાબર. તો નિયંત્રિત કર્મ જેટલું પણ જે નિયંત્રણ છે, બરાબર, ઇન્દ્રિયો ઉપર નિયંત્રણ, કે આપણે જેટલા કર્મોના નિયંત્રણો હોય એ બધું નિયંત્રણ કોના માટે છે? નીતિ નિયમો કોના માટે છે? ખાલી ને ખાલી મનુષ્ય માટે છે. બરાબર. બીજા પ્રાણીઓ માટે નથી. પ્રાણીઓ નિયમો તોડે તો એના માટે ઓકે છે, હે ને, એ લોકો માટે કઈ થતું નથી. પરંતુ અહીંયા ગાડી વેદોમાં જેટલા પણ જે નીતિ નિયમો આપેલા છે, જે શાસ્ત્રો આપણને કહે છે કઈ રીતે લાઈફ જીવવી જોઈએ, બધું કોના માટે છે? ખાલી ને ખાલી મનુષ્ય માટે છે. માટે નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રકટ થાય છે. વેદ ક્યાંથી આવે છે? ભગવાનમાંથી આવે છે. બરાબર. તો આપણને વેદો અને શાસ્ત્રો એને અનુસરીને આપણે કર્મ કરવા જોઈએ ભગવાનના પ્રીત્યાર્થ માટે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત રહે છે. હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. શું કરે છે? કે જે લોકો વેદોનું પાલન નથી કરતા, યજ્ઞ નથી કરતા, આ જે આપણું યજ્ઞ ચક્ર છે, બરાબર. તો અહીંયા ગાડી આ ભગવાન છે. બરાબર. ભગવાને શું આપ્યું આપણને? વેદ આપ્યા. હવે વેદના અંદર શું આપ્યું છે? કે આપણે કઈ રીતે આપણું જીવન જીવવું જોઈએ, આપણી નિયત ફરજો અંદર આપેલી છે. એ નિયત ફરજો આપણે કરીશું. ફોર એક્ઝામ્પલ લઈ લીધું કે આપણું ખેતી કરવાનું આપણું કામ છે. બરાબર. આપણે ખેતી કરીએ છીએ. ખેતી કરવાથી પછી શું થાય છે? એના અંદર જે બલિદાન આપે છે, આહુતિ આપીએ છીએ, આપણે યજ્ઞ કરીએ છીએ.
બરાબર. એ યજ્ઞથી પછી શું થાય છે? વરસાદ ઉત્પન્ન થાય છે, અને એ વરસાદથી આપણે આ બધું જે આગળ કામ કર્યું છે એમાંથી અનાજ ઉત્પન્ન થાય છે. એ અનાજ ઉત્પન્ન થાય છે, અને જો આ અન્ન આપણે જો જાતે અહીંયા ગાડીથી પોતે ગ્રહણ કરી લઈએ તો આ યજ્ઞ ચક્ર જે આ સાકર છે અહીંયા ગાડી ભંગ પડે છે. બરાબર. તો શું થાય છે? યજ્ઞ ચક્ર જે તોડે છે, હે ને, શું છે? જે યજ્ઞ ચક્ર તોડે છે એને નિરર્થક જીવન વ્યતીત કરે છે, ઇન્દ્રિય તૃપ્તિ માટે જ. બરાબર. તો અહીંયા ગાડી આપણું જીવન કેવું થાય છે? નિરર્થક થઈ જાય છે. પરંતુ આ યજ્ઞ ચક્ર આપણે પૂર્ણ કરીએ તો, કે જે આપણને અહીંયા આપ્યું છે આપણે ભગવાનને પ્રસાદ ભોગ તરીકે આપણે આપીને એના પછી આપણે પ્રસાદ તરીકે ગ્રહણ કરીએ તો અહીંયા ભગવાનને આપી દીધું, પછી અહીંયા આપણે જમી લીધું. બરાબર. અહીંયા આપણે પ્રસાદ લઈ લીધો તો આ યજ્ઞ ચક્ર આખું કેવું થશે? પૂર્ણ થશે. તો આના અંદર આપણને કોઈ પાપનો ભય નથી, કોઈ પાપ લાગતું નથી. આપણું જીવન કેવું છે? સાર્થક થશે, નિરર્થક નહીં થાય. પરંતુ આ યજ્ઞ ચક્ર જે તોડે છે એનું જીવન કેવું છે? વ્યર્થ છે. એને ફરીથી ને ફરીથી આ કર્મ બંધનના અંદર બંધાવવું પડે છે, અને ફરીથી ને ફરીથી એને આવવું પડે છે. તો જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. હવે અહીંયા ગાડી ભગવાન કોને કે છે? અર્જુનજીને કે છે. અર્જુનજી એઝ અ લીડર, બરાબર. અર્જુનજી કોણ છે? લીડર છે. જો સમાજનો લીડર, બરાબર, અહીંયા લીડર માટેની વાત કરવામાં આવી છે. જો સમાજનો લીડર આ બધી વસ્તુને ફોલો કરતો હોય તો એના પછીના વ્યક્તિઓ, બરાબર, એની અંડરમાં જે વ્યક્તિઓ આવે છે એ લોકો પણ એને ફોલો કરવાના જ છે. જો અર્જુનજી પોતે જે પોતાનું ભગવાનને જે કીધું છે એ કામ નહીં કરે તો બીજા બધા પણ નહીં જ કરશે. બરાબર. તો અહીંયા શું છે કે જે તું જે લીડર છે તને લોકો ફોલો કરશે. માટે શું કર્યું છે કે જનક રાજાનો અહીંયા ગાડી ઉદાહરણ આપે છે. જનક રાજા કોણ હતા? લીડર હતા. બરાબર. તો એને શું કર્યું? એનાથી જ એને સિદ્ધિ પ્રાપ્ત થઈ હતી. માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે, કે એના અંડરમાં જેટલા લોકો આવે છે એને શિક્ષણ આપવા માટે, એને સમજાવવા માટે કે ભાઈ આપણે આ યજ્ઞ ચક્રને કમ્પ્લીટ કરવાનું છે, આવી રીતે જે શાસ્ત્રો છે એને અનુરૂપ આપણે ચાલવાનું છે, એવી રીતે જીવન વ્યતીત કરવાનું છે. એ કોણ શીખવાડે છે? લીડર જેવું કરે છે એવું જ લોકો ફોલો કરે છે. બરાબર. તો એના માટે આપણે કર્તવ્ય કર્મ કરવું પડે. માટે અર્જુનજીને કહે છે કે તારું કર્તવ્ય કર્મ છે શું છે? યુદ્ધ કરવાનું. તારે યુદ્ધ કરવાનું છે. કેમ? કારણ કે તારા પછીના, બરાબર, તારા જે લોકો તને આઈડિયલ માને છે, તારા પછીના જે લોકો છે તારી અંડરમાં છે એ લોકો તને જ ફોલો કરશે. તું યુદ્ધ નહીં કરે તો એ લોકો પણ યુદ્ધ નહીં કરે. અત્યારના આપણે આ જગતના અંદર જોઈએ છે તો ભૌતિક જીવનના અંદર સો કોલ્ડ લીડરો, બરાબર, આપણે ઘણા બધા પોલિટિશિયનો જોઈએ છે, ઘણા બધા બોલિવૂડના અંદર જોઈએ છે. તો એ લીડરો શું કરે છે? આપણી જેટલી મોસ્ટ ઓફ આપણો યુવા વર્ગ છે એ લોકોથી ભ્રમિત થાય છે. બરાબર. એ લોકો શાસ્ત્રોનું જ્ઞાન એમને છે નહીં, અને એ લોકો પોતપોતાની રીતે જે આવે છે મન ફાવે છે કરે છે. અને પછી આપણા જો યુવા વર્ગ છે, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યુવા વર્ગ છે, એ લોકો શું કરે છે? એમને ફોલો કરે છે. અને અત્યારે જોઈ રહ્યા છે ને આપણે કેટલી બધી તકલીફો થઈ રહી છે. આપણું વાતાવરણ આખું કેટલું ચેન્જ થઈ ગયું છે. બરાબર. જે રીતે વરસાદ થવો જોઈએ, યજ્ઞ નથી થતા, નિયત કર્તવ્ય કર્મ નથી થતા. બરાબર. જ્યાં ત્યાં આપણે જંગલોનો નાશ કરીએ છીએ, પોલ્યુશન પેદા કરીએ છીએ. આ બધું કેવી રીતે થાય છે? તો આપણે જેવા લોકોને ફોલો કરીએ છીએ એવા જ આપણે બનીશું. બરાબર. તો એવી જ રીતે આપણે શાસ્ત્રોના અંદર જે આ યજ્ઞ ચક્ર છે એને આપણે કમ્પ્લીટ નથી કરતા, એને આપણે તોડી નાખ્યું છે. શાસ્ત્રના નિયમોનો આપણે ભંગ કર્યો છે. એટલા માટે જ અત્યારે આપણી સાથે આ બધી વસ્તુઓ થઈ રહી છે. તો જેવું લીડર કરશે એવું જ પેલા કરશે. તો આપણે પણ જો આપણા ઘરના અંદર પોતાના ઘરમાં જો આપણે લીડર હોઈએ, બરાબર, લીડરશીપ લઈએ અને આપણે એ ફોલો કરીએ તો ઘરના બીજા, જેમ કે માતા પિતા છે એ પોતાના બાળકોના લીડર છે. બરાબર. તો માતા પિતા આ વસ્તુ કૃષ્ણ ભાવનામૃતને પોતાના જીવનમાં ઉતારશે તો એના બાળકો નક્કીથી આ વસ્તુ ઉતારશે. પરંતુ જો એ નહીં ઉતારે તો પછી એના બાળકોનું પણ એવી જ રીતે થવાનું છે જેવી રીતે ભૌતિક જગતના અંદર અત્યારે જે બોલીવુડ, હોલીવુડ કે પછી જેટલા પોલિટિશિયન જે છે એ લોકોને ફોલો કરશે તો એમનું જીવન પણ એવું વ્યર્થ થઈ જશે. બરાબર. તો મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. જેવી રીતે વાત કરી એવી રીતે તો જે લીડર જે કરશે, બરાબર, એ જ સામાન્ય માણસો પણ એવું જ કરશે. હે પૃથ્વીપુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. મને કોઈ વસ્તુનો અભાવ નથી કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત. તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. બરાબર. ભગવાન કહે છે કે જો કર્મ કર્યા વગર તો હું પોતે પણ નથી રહેતો. કેમ? કારણ કે અહીંયા આગળ ભગવાન કોણ છે? તો એ તો આખા બ્રહ્માંડના, બરાબર, અનંત બ્રહ્માંડના સ્વામી છે. તો એ તો લીડર છે. જો ભગવાન કર્મ નહીં કરે તો બીજા બધા કરશે? નહીં કરે. બરાબર. તો અહીંયા આગળ કહે છે કે ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ નિયત કર્મ કરે નથી. ભગવાન માટે કોઈ કામ નથી, તેમ છતાં ભગવાન અહીંયા ગાડી કામ કરે છે. એમના માટે કોઈ વસ્તુનો અભાવ નથી. એ નહીં કરે, બેઠા બેઠા કઈ જ નહીં કરે તો પણ ચાલશે.
પરંતુ તેમ છતાં ભગવાન અહીંયા ગાડી કામ કરે છે, બરાબર, નિયત કર્મ કરે છે, કશું મેળવવાની જરૂરિયાત પણ નથી, તેમ છતાં હું નિયત કર્તવ્ય કરવામાં કાર્યરત રહું છું. તો લીડરશિપ જેની પાસે હોય એને તો કરવું જ જોઈએ. તો હવે આપણે અર્જુને કહ્યું કે હે કૃષ્ણવંશી વંશજ, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયેલા હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં શાથી પ્રેરાય છે. હવે આટલું બધું અહીંયા ગાડી ભગવાને કહી દીધું, તેમ છતાં આપણો પ્રશ્ન છે, બરાબર, કે અમે નથી ઈચ્છતા કે અમે આ બધું કરીએ, તેમ છતાં એવી બધી અમે પ્રવૃત્તિ થઈ જાય છે કે મારી સામે જયારે પ્રસાદ આવે છે ત્યારે હું ભગવાનને ભોગ લગાડવાનું ભૂલી જાઉં છું. હું શું કરું? બરાબર, કે મારે આ શાસ્ત્રોના અંદર નિયમ જેવી રીતે નિયમ આપેલા છે એ વખતે પણ મારે એ વખતે એ કામ કરવાનું હોય છે, તો હું શું કરું? હે ને? તો એ વખતે મારાથી પાપ કર્મ થઈ જાય છે. એ પાપ કર્મ સાથી પ્રેરાય છે. આવું કેમ થાય છે મારી સાથે? એનું શું ઉપાય છે? બરાબર, એવો પ્રશ્ન અર્જુનજી કોના માટે પૂછે છે? આપણા માટે પૂછે છે. બરાબર, તો એનો જવાબ શું આપે છે ભગવાન? કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલ એ કામ જ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને જે આ જગતનો સર્વવક્ષી મહાપાપી શત્રુ છે. બરાબર, તો આપણા 3 જે ગુણ છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. બરાબર, તો રજોગુણથી ઉત્પન્ન થયેલા કામ, બરાબર, અહીંયા ગાડી આપણે જોઈએ, ગઈકાલે પણ આપણે આ જોયું હતું, બરાબર, કે ઇન્દ્રિયને આપણે જોવાની ઈચ્છા થઈ એ વ્યક્તિને, બરાબર, એનું સતત ચિંતન થયું, પછી એને ભોગવવાની કામના થઈ, પછી શું થયું? આસક્તિ થઈ, પછી ક્રોધ આવ્યો, પછી એની બુદ્ધિનો નાશ થયો. એ બધું થાય છે. તો અહીંયા ગાડી શું છે? રજોગુણ છે. કંઈક ને કંઈક હજી મને જોઈએ છે, હજી જોઈએ છે, હજી જોઈએ છે, એ વસ્તુ શું છે? રજોગુણ છે. મારી સામે ગુલાબજાંબુ છે, મને ગુલાબજાંબુ ખૂબ ભાવે છે, પરંતુ મને ખબર છે કે મને ડાયાબિટીસ છે, મારે એક ગુલાબજાંબુથી વધારે ડોક્ટરે ખાવાની ના પાડી છે, પરંતુ મને ઈચ્છા છે કે મારે તો આજે આટલા ગુલાબજાંબુ ખાઈ જ લેવા છે, ભલે મને ડોક્ટરે કીધું, તેમ છતાં હું 10-15 ગુલાબજાંબુ ખાઈ જઉં. શું છે? રજોગુણ છે. બરાબર, કે હજી થોડુંક થઈ જાય, આટલું કમાઉં છું, મારી સેલેરી આટલી બધી છે બીજા બધાના કમ્પેરિઝનમાં, તેમ છતાં હજી કેવી રીતે વધારે આવે? હજી એવું શું કામ કરું તે વધારે આવે? બરાબર, તો આ શું છે? રજોગુણ છે. તો રજોગુણથી ઉત્પન્ન થયેલ કામ છે, અને તે પછી એ ક્રોધનું રૂપ ધારણ કરે છે, અને તે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. તો જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. તો આપણું પેલા આપણે ગઈકાલે કીધું એવી રીતે, તો આપણું જે જીવાત્મા છે, બરાબર, જેવી રીતે આપણું શરીર એ કપડાથી ઢંકાયેલું છે, એવી રીતે આપણો જીવ જે છે, જીવાત્મા છે, શરીરથી ઢંકાયેલું છે. બરાબર, પરંતુ શરીર એ શું છે? ભૌતિક છે, અને ભૌતિકના અંદર આ 3 ગુણો છે. બરાબર, તો એનાથી એ કેવું થઈ ગયું છે? આવૃત થઈ ગયું છે. તો હવે જેવી રીતે અગ્નિને ધુમાડાથી, તો અગ્નિ જે છે એ શેનાથી છુપાઈ ગયેલું છે? ધુમાડાથી. ધુમાડો દૂર થઈ જાય તો અગ્નિનું મૂળ સ્વરૂપ આવે. પછી દર્પણ જે છે, બરાબર, એ શેનાથી? ધૂળથી. બરાબર, દર્પણને સાફ કરવું હોય, બરાબર, તો એના અંદર આપણને જોવાય ના, મુખ જોવું હોય તો ના જોવાય, એને સાફ કરવું પડે. અને એવી રીતે જે ભ્રૂણ જે છે, બરાબર, એ શેનાથી? તો એના ગર્ભાશયથી આવૃત રહે છે. એવી જ રીતે આપણો જીવ જે છે, બરાબર, એવી જ રીતે આ ભૌતિક વસ્તુઓથી, હે ને, તો વિભિન્ન માત્રાઓમાં તે કેવો છે? આવૃત રહે છે. તો હવે શું કરવું એના માટે? આપણે તો પ્રેક્ટિસ કરવી પડે. શું? તો જે રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે, અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી, તથા અગ્નિની જેમ બળતો રહે છે. બરાબર, એને કંઈક ને કંઈક કરવાની ઈચ્છા હજી એ બહાર આવતું જ નથી. બરાબર છે, ત્યારે શું થાય છે? ક્યારે સંતુષ્ટ થતો નથી અને અગ્નિની જેમ બળતો રહે છે. એટલે આપણે ઘણી બધી વાર આપણા જીવનના અંદર મોસ્ટ ઓફ ભગવદ્ ગીતાના ક્લાસમાં આવવાનું કારણ એ જ હોય છે કે આપણે આ બધું કરી શકતા નથી. આપણે ક્યારે આપણને શાંતિ આપણને મળતી નથી, પીસ નથી મળતી. બરાબર, અને પીસ ના મળવાનું કારણ આ જ છે કે આપણે આ રજોગુણથી આવૃત થયેલા છીએ, અને એ જ આપણું જે આત્મા છે, એનો પોતાનો જે સ્વભાવ છે એ ઢંકાયેલો છે. બરાબર, તો ઇન્દ્રિય મન, તો હવે એને આપણે કેવી રીતે કંટ્રોલ કરી શકાય? તો સૌથી પહેલા આવે છે આપણું આ શરીર. બરાબર, શરીરથી ઉપર શું આવે છે? ઇન્દ્રિયો. બરાબર, શરીર એટલે ઇન્દ્રિયો. બરાબર, એના પછી આવે છે આપણી બુદ્ધિ, એના પછી આવે છે મન, એના પછી આવે છે મન, એના પછી આવે છે બુદ્ધિ, અને એના પછી આવે છે આપણી આત્મા. તો જેવી રીતે અહીંયા ગાડી આપણે જોયું તો આપણે એક રથના અંદર અહીંયા બેઠું છે આપણી આત્મા. બરાબર, અહીંયા ગાડી છે આ બુદ્ધિ, ઇન્ટેલિજન્સ એટલે બુદ્ધિ, અને અહીંયા ગાડી આપણું માઇન્ડ એટલે કે મન, અને આપણી આ 5 ઇન્દ્રિયો છે. બરાબર, તો હવે આને શું થાય છે કે આ ઇન્દ્રિયો છે એને આગળ ભોગવેલા છે, આગળ મંચુરિયન ખાધેલા છે. બરાબર, તો રાત્રે મને 1 વાગે એવું થયું
કે આગળ શું કહેવાય જન્માષ્ટમી હતી ને જન્માષ્ટમીના બીજા દિવસે મને રાત્રે એવું થયું કે મને તો યાર બહુ જ ભર્યા, ગઈકાલે તો ઉપવાસ કર્યો છે ને આજે બહુ ભૂખ લાગી છે, શું ખાવું? તો કે મંચુરિયન ખાવા છે. મંચુરિયન, હા આ જગ્યાએ મંચુરિયન ખાય છે. તો ઇન્દ્રિયે શું કર્યું, એક ઈચ્છા જાગૃત કરી કે મારે મંચુરિયન ખાવા છે. બરાબર. તો અહીંયા ગાડી એનું જે મન જે છે ને એ મનને થયું કે હા આવો ટેસ્ટ હતો એનો આગળ, એટલે ઈચ્છા વધારે પ્રબળ થઈ. બરાબર. પછી એની ઇન્ટેલિજન્સ એટલે કે એની બુદ્ધિ, તો એ બુદ્ધિ મનને કમાન્ડ આપે છે કે હા જો પેલી દુકાનમાં છે ને રાત્રે 2 વાગે પણ એ ત્યાં આગળ ખુલ્લી રહે છે અને ત્યાં આગળ સૌથી સારા મંચુરિયન મળે છે. એટલે આખું પ્લાનિંગ થાય છે. બરાબર. એ પ્લાનિંગ થાય છે એટલે આખો રથ આગળ જાય છે. આગળ જાય છે એટલે પછી એ મંચુરિયન ખાય છે. અને મંચુરિયન હવે આપણને ખબર છે કે આત્મા જે છે એને તો રાત્રે ખાવું જ નથી, એનું તો કામ એક જ છે ભગવાનનું નામ લેવું. તો હવે આ બિચારી જે આત્મા છે ને બિચારી આમ જાય છે તેમ જાય છે, જ્યાં આ ઇન્દ્રિયો એમને લઈ જાય છે ત્યાં એની આત્મા જાય છે. એટલા માટે આ આત્મા કેવી છે, દુઃખી છે. સાવ એનું મોઢું આમ પડી ગયું છે, પેલી એક સ્માઇલી આવે ને આમ કરીને, બરાબર, એનું મોઢું આવી રીતે હોય, હસતું ના હોય પણ આમ હોય, તો એવી છે. તો આપણી આત્મા જે છે એ કેવી છે, દુઃખી થઈ ગઈ છે. બરાબર. તો હવે આપણે જો જાણી જઈએ ગાડી આપણને ભગવાન જ્ઞાન યોગ આપ્યો છે. બરાબર. તો આપણે શરીર નથી, આત્મા છે ને આત્માનું કામ આપણને ખબર છે કે ખાલી ભગવાનનું નામ લેવાનું છે, ભગવાનની સેવા કરવાનું છે. તો આપણે આત્માને પ્રબળ કરીશું તો એ શું કરશે, બુદ્ધિને કમાન્ડ આપશે. શું કે ના તારે મંચુરિયન ત્યાં આગળ નથી ખાવાના, કે કારણ કે અત્યારે ખાવા લાયક એ વસ્તુ નથી, રાતનો સમય છે, અત્યારે સુઈ જવાનો સમય છે. બરાબર. તો એ બુદ્ધિ પછી એના માઇન્ડ ને કહેશે કે ના ના અત્યારે નહીં જવાય. પછી એ માઇન્ડ એની ઇન્દ્રિયોને કહેશે, એટલે ઇન્દ્રિયોની અંદર જે ઈચ્છા હતી એ જતી રહેશે. બરાબર છે. તો અહીંયા આગળ ઇન્દ્રિય, મન તથા બુદ્ધિ એ આ કામના નિવાસ સ્થાનો છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે. બરાબર. આપણું વાસ્તવિક જ્ઞાન છે ભગવાનની સેવા કરવાનું, પરંતુ આ જે મન, બુદ્ધિ અને આપણી ઇન્દ્રિયો છે એને ઢાંકી દે છે. તો આપણે ધૂળ જેવી રીતે સાફ કરવાની છે કાચ પરથી, હે ને, અગ્નિપાથી આપણે ધુમાડો જેવી રીતે, અને ભ્રૂણના અંદરથી જે બાળક છે, બરાબર, એને એવી રીતે સાફ કરે, એવી જ રીતે આપણી આ જે મન, બુદ્ધિ જે છે એને આપણે આધ્યાત્મિક લેવલે લઈ જવાનું છે. એને કહેવાનું છે કે ભાઈ આપણું કામ શું છે, આપણી આત્માનું કામ એ ખાલી ભગવાનની સેવા કરવાનું છે, ભગવાનનો દાસ બનવાનું છે, ન કે આ બધું. ત્યારે ને ત્યારે જ આપણે ઇન્દ્રિય કંટ્રોલ કરી શકીશું. અત્યારે ઘણા બધા ભક્તો છે, ઇવન જે ફોરેનરો છે, જે લોકોનું દિવસ નોનવેજ થી ચાલુ થાય ને એ લોકો ડુંગળી લસણ નથી ખાતા. બરાબર. ઘણા બધા લોકોને એવું હતું કે શું કહેવાય, મને તો 8-10 કલાકની તો ઊંઘ જોઈએ, જ્યારે એમને કોણ ત્યારે ઊંઘી જાય. અત્યારે ખાલી 2 થી 3 કલાક ઊંઘે છે. સવારે 3 વાગ્યાના મંગલા આરતી માટે જાગે છે, 64 માળાઓ કરે છે. બરાબર. ડુંગળી લસણ, ઇવન ભગવાનને અર્પિત, ડુંગળી લસણની તો વાત જ દૂર, પણ ભગવાનને અર્પિત કર્યા વગરનું ભોજન પણ ગ્રહણ નથી કરતા. એ શું છે, ઇન્દ્રિય નિગ્રહ. બરાબર. તો ઇન્દ્રિય ઉપર કંટ્રોલ થયું ક્યારે થયું, કે જ્યારે એમને ખબર પડી કે ભાઈ મારે આ મારી આત્મા છે એને કોના કામમાં લગાડવાની છે, ભગવાનના કામમાં લગાડવાની છે. અને ત્યારે ને ત્યારે જ આ વસ્તુ પોસિબલ થયું, ત્યારે જ એની બુદ્ધિ અને મન જે છે એવી રીતે એના જીવાત્મા જેવી રીતે કે છે એવી રીતે કામ કરે છે. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના મહાન પ્રતીક એટલે કે કામનું દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. બરાબર. તો આત્મા અને જ્ઞાન છે એનું વિનાશ કોણ કરે છે, તો આપણી આ ભૌતિક બુદ્ધિ, બરાબર, જે કામના આપણને ઉત્પન્ન થાય છે એ બધા શું કરે છે, આપણા જ્ઞાન અને આપણી આત્માનું વિનાશ કરે છે. માટે શરૂઆતમાં જ્યારથી ખબર પડી ત્યારથી, આજે ખબર પડી, ઓકે, આજથી જ ચાલુ કરો, પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરો કે ના ભગવાનને ધરાઈને પછી જ ખાઈશું, ભગવાન માટે જ કામ કરીશું. બરાબર. તો એ આપણે કરીશું ત્યારે ને ત્યારે, એટલે કે વિનાશ કરતાનો વધ કરવાનો છે. એટલે આપણી આ ભૌતિક બુદ્ધિ જે બની ગઈ છે, જ્ઞાન યોગનો ઉપયોગ કરીને આપણે એને મારવાની છે અને આપણું જે પરમ લક્ષ્ય છે આ જીવનનું એને પ્રાપ્ત કરવાનું છે. તો એવી રીતે શારીરિક સ્તર, કામુક, માનસિક, બૌદ્ધિક અને આધ્યાત્મિક સ્તર. તો કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિય કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે અને તે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. આજકાલ આપણે જોઈ જેવી રીતે, બરાબર, આત્મા છે, પછી આપણી આ બુદ્ધિ છે, મન અને આ ઇન્દ્રિયો છે. તો આજે આપણે જોયું વિષયો હતા ત્યાગ કરવું કે કર્મ કરવા, યુદ્ધ કરવું કે શું કરવું. બરાબર. એના આપણને આગળ ભગવાને આપણને જવાબ આપ્યા છે. નિષ્કામ કર્મ યોગ એ આપણા જે સંન્યાસ લેવા કરતા, બરાબર, જ્ઞાન યોગ થી કેમ શ્રેષ્ઠ છે. પછી કર્મકાંડ થી કર્મયોગ કેમ શ્રેષ્ઠ છે. પછી કર્મકાંડ થી કઈ રીતે આપણે કર્મયોગ તરફ આપણે જે જ્ઞાન ચક્ર આપણે જે જોયું એ, પછી ઉદાહરણ દ્વારા જીવીએ, હે ને, ઉદાહરણ આપણે જોયું, ભરત મહારાજનું જોયું. પછી એક બીજું ઉદાહરણ છે હેનરી ફોર્ડ, બરાબર, કે જે શું કહેવાય અત્યારે ઇસ્કોન માયાપુર, કે જે વર્લ્ડનું સૌથી મોટું
ટેમ્પલ બનવાનું છે, ઇવન બની ગયું છે. તો એ સૌથી વધારે ત્યાં આગળ એ બનાવવાના અંદર સૌથી વધારે મોટો જે આર્થિક જે યોગદાન હોય છે હેનરી ફોર્ડ કંપનીના જે માલિક છે એમનો છે, બરાબર. તો એ પ્રભુપાદના શિષ્ય છે. તો એકવાર એમને કીધું કે હવે હું શું કરું, એમ આ બધું મારું કામકાજ છોડી દઉં કે શું, કે ના, તારું કામ છે આ કરવાનું, પરંતુ એને તું કોનામાં વાપર, ભગવાનમાં વાપર. તો એ કમાય છે, ઘણું બધું કમાય છે, પરંતુ કોના માટે? ટેમ્પલ નિર્માણ માટે કમાય છે, બરાબર. તો અહીંયા ગાડી એ પણ યસ 400 કરોડ પ્રભુજી, થેન્ક યુ પ્રભુજી. 400 કરોડ જેટલી અમાઉન્ટ જે છે ખાલી હેનરી ફોર્ડ જે છે એ કંપનીના માલિક, જે હેનરી ફોર્ડ છે એમને આપી છે, ફોર્ડ કંપનીના માલિકે, બરાબર. તો આપણે આપણું જે કાંઈ પણ છે એ કોનામાં યુઝ કરવાનું છે? ભગવાનમાં અંદર યુઝ કરવાનું છે. તો આવા સાચા ઉદાહરણો છે, એમને આપણે આઈડિયલ માનવા જોઈએ, નહીં કે બીજા બધાને, બરાબર. તો ઉદાહરણ દ્વારા જીવીએ. અને સૌથી મહાન દુશ્મન કોણ છે? આપણો કામ, બરાબર. જે આપણો રજોગુણ કામ જે છે એને આપણી બુદ્ધિ જે ભૌતિક થઈ ગઈ છે એને આપણે મારી નાખવાનું છે. તો આ મેસેજ કયો લેવાનો છે? આપણે રોજ એક માળા કરવાની છે. કઈ? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, બરાબર. ચેન્ટ કરો અને ખુશ રહો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ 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 હરે હરે કૃષ્ણ.